નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને પોડકાસ્ટ ડાયરીઝના એક નવા અને ખાસ એપિસોડમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે કંઈક નવું કરી રહ્યા છીએ. આમ તો આપણે આવો પહેલી કોશિશ કરી ચૂક્યા છીએ, પણ આજે આપણે આવનારી ગુજરાતી ફિલ્મ 31st એના વિશે આપણે એના કલાકારો સાથે ચર્ચા કરીશું વન બાય વન. પોડકાસ્ટ એક જ રહેવાનું છે, પણ ચર્ચા એક પછી એક કરીશું. અને સૌથી પહેલાં આપણી સાથે છે હિતુભાઈ, અને અગેન કોઈ ઓળખાણની જરૂર નથી. તો હિતુભાઈ, પોડકાસ્ટ ડાયરીઝમાં તમારું એઝ અ ટીમ ઓફ 31st સ્વાગત છે. આપણે ફરીથી આ પોડકાસ્ટ પર મળીશું જ. અત્યારે આપણે 31st માટે ખાસ મળ્યા છીએ અને બહુ કેટલા વખતથી પ્લાનિંગ કરી રહ્યા છે કે કંઈક સરસ કરીએ, લોકો માટે વાતચીત કરીએ. કરીશું આપણે, પણ આજે આપણે એક તક મળી છે તને ગુમાવી. 31st મોકો આપ્યો અમને. તમારી સાથે એટલે એ સવાલ મારે ત્યારે પૂછ્યો હતો, પણ અત્યારે તમે આવ્યા છો તો એનાથી જ શરૂઆત કરું. બોલો. આપણે અહીંયા હિતેન કુમાર આવી ચૂક્યા છે પોડકાસ્ટમાં, અને એમાં વર્ષ વિશે ચર્ચા થઈ. એમણે એવું કહ્યું હતું મને કે મને અત્યારનો હિતુ વધુ ગમે છે. યસ. તો તો શું તમે શું માનો છો એ બાબત? હા, એટલે એ અદ્ભુત વાત ના કહેવાય કલાકાર માટે? કહેવાય કે આ પડાવ પર આવીને આટલું લાંબુ કરિયર થયા પછી હજી લોકો નવેસરથી તમને એક as if you've just entered with new energy, new characters, new roles, new stories. એટલે એ પ્રકારનું આ બધા મને 2.0 હિતુ 3.0 પણ કહી શકે કે બાળ કલાકાર હતો, પછી હીરો બન્યો, અને એના પછી ગેપ લીધો એઝ અ ધારાસભ્ય તરીકે 3 વર્ષ. એના પછીની જે હવે ફિલ્મો છે બહુ ઇન્ટરેસ્ટિંગ ફિલ્મો છે. એમાં ઓફકોર્સ હિતેનલાલે જેમ કીધું એમ હવે તો સાથે વશ પણ કરીને, રાડો પણ કરીને બધી, એન્ડ કમઠાણ પણ આવી, ત્રણેકા પણ આવી. એટલે બધામાં અલગ અલગ પ્રકારના રોલ, અલગ કન્ટેન્ટ્સ, અલગ વાર્તા, નવી એનર્જી સાથે, નવા ઉર્જાવાળા, નવા રાઇટર્સ, નવા ડિરેક્ટર્સ. એટલે ઇટ્સ અમેઝિંગ. ન્યૂ જનરેશન, એમાંની આ એક બીજો પડકાર છે અમારા માટે. 31st જે અમારી ફિલ્મ છે, 31st એક એવી પ્રકારની ફિલ્મ છે કે જે સત્ય ઘટના ઉપર આધારિત છે. ઓકે. એટલે એ બહુ મોટી વાત કહેવાય કે તમે આ પ્રકારની ફિલ્મો હવે ગુજરાતીમાં બનાવવા માંડ્યા છો. કારણ કે એવું લાગી રહ્યું છે કે ઓડિયન્સને એવા કન્ટેન્ટોની જરૂર છે, અને એ લોકો ઝંખી રહ્યા છે ક્યાંક કે અમને મળે. સો અમારી આ કોશિશ લોકોને ગમશે. અને બહુ ઇન્ટરેસ્ટિંગ મારું કેરેક્ટર છે, એટલે હિતેનલાલને નિરાશ તો નહીં કરું. આમ પણ કમઠાણમાં કહો કે રાડોમાં કહો, તમારાથી બહુ નિરાશ થવા જેવું હોતું પણ નથી. એક બીજો આને લગતો પ્રશ્ન લઈ લે, પછી આપણે 31st ની વાત. જી. તમે એટલે જે હિતુ 2.0 કે 3.0 છે, તમે તમારા તરફથી શું પ્રયાસ કરો છો કે હું હવેનો હિતુ સારો લાગુ? કરેક્ટ. ખંખેરી નાખું જૂનું બધું. ઓકે. પહેલા ખંખેરી નાખવાનું જે પણ કર્યું છે, અને નવેસરથી કામ કરવાની કોશિશ કરીને. મેં હમણાં એક બીજા ઇન્ટરવ્યુમાં પણ એવું જ કીધું કે હવે મારે છે ને કોઈ રેફરન્સ નથી જોઈતા. આપણે નહીં કોઈ કહે કે ये कैरेक्टर उस फिल्म से ये जो जिसने निभाया था वैसा कुछ કરીએ. એટલે એ હવે રેફરન્સ નથી જોઈતા. એવું કરવું છે કે જાતે જ બેસીને એની અંદર તમે કેરેક્ટરમાં, જે સ્ટોરીમાં, રાઇટરની હેલ્પ જોઈએ, ડિરેક્ટરની હેલ્પ જોઈએ. એ લોકો આપણને માર્ગદર્શન આપે. એ વિઝન ફાઇનલી આ મીડિયમ છે ડિરેક્ટરનું, આ ડિરેક્ટરનું મીડિયમ છે. એટલે એણે જે વિચાર્યું, જે ડ્રીમ કર્યું છે, કે જે એ આપણે કેવી રીતે એને સરસ રીતે નિભાવી શકીએ, એ કોશિશ દરેકની ફિલ્મમાં હોવી જોઈએ, એક્ટર તરીકે, બીજા બધા ટેકનિશિયનની. એટલે એમનું માર્ગદર્શન લઈને, જેમ કે આ 31st માટે પણ પ્રણવ પટેલ અમારા
ડિરેક્ટર એન્ડ રાઇટર. સો એમની સાથે બેસીને ઘણું બધું અમે કહેવાય ને કે ચર્ચાઓ કરી. એમણે કીધું કે મને પર્ટિક્યુલરલી બહુ નેચરલ આમાં પરફોર્મન્સીસ જોઈ છે, કારણ કે વિષય બહુ ગંભીર છે અને આમાં જો જરા પણ ઓવર થઈ ગયું તો ઇટ વિલ નોટ બી કન્વિન્સિંગ ટુ ધી ઓડિયન્સ. ઓફકોર્સ. ઇટ હેઝ ટુ ટચ ધ હાર્ટ. અને જે અમને તારને છેડવા છે લોકોના અને વિષય દિલના. ગંભીર છે. Yes. ટ્રેલર જોયું છે. યસ, એટલે એ પરફેક્ટ જો એનો સૂર નહીં હોય ને અમારો, તો એ બરાબર ટચ નહીં થાય. સો અમે બધા જ કલાકારોએ, ટેકનિશિયનોએ ખૂબ આમાં પ્રયાસ કર્યો છે, મહેનત કરી છે, કોશિશ કરી છે. રાઈટ. બાકી તો 20 ડિસેમ્બરે આવે ત્યારે બધા જોઈ લે કે કેવું છે. એટલે 20મી તો આવશે, પણ આ કદાચ થોડીક મોડી આવી છે એવું. મોડી ડેફિનેટલી અમે લોકો એ જ મથતા હતા કે જલ્દીમાં જલ્દી આવે. પણ એક શું છે આમાં, આ પ્રકારની ફિલ્મો હોય છે ને, એટલે એની અંદર ઘણા બધા બીજા બધા જેટલું બને એટલું ટેકનિકલી અને કેટલી સાઉન્ડ બનાવીએ, કેટલી સારી બનાવી શકે, એ કોશિશ બધાની હોય છે. બરાબર. સો આઈ થિંક મે બી દેટ કુડ બી ધ રીઝન કે Right. જે સમય અમે ચાલુ કરી જી, હતી જી. અને હવે જે રિલીઝ થઈ રહ્યું છે Yes. એમાં થોડોક ટાઈમ ગયો છે. હા. બટ આ વિષય તો હજી સુધી કહેવાય ને કે ગુજરાતીમાં આ રીતે આવ્યો નથી. અને યુથમાં આ વિષયને લઈને બહુ જ એંગર છે, બહુ ગુસ્સો છે. એટલે ખાસ કરીને યુથ ડાયરેક્ટ કનેક્ટ થઈ શકે એવો આ સબ્જેક્ટ છે. તમે કીધું આ પ્રકારનો વિષય આ વર્ષે આપણે ત્યાં જગત કરીને, જી. હું મારા ઘણા પોડકાસ્ટમાં, મારા રિવ્યુમાં એનો જી. રેફરન્સ કે હિંમત જોઈએ, યસ, જે કદાચ આપણી બહારની મૂવીએ પણ કર્યો નથી, જે જગતમાં યસ, યસ. એમાં હું પણ હતો, એમાં કેમિયોમાં જે- લાસ્ટમાં આવું જે- જે, હું છું. એ કેડીની કહેવાનો જ ફિલ્મ હતો. હતી, યસ, Yes. હતો એમાં. એટલે એવો ફરીથી એ આપણે એને બોલ્ડ તો ન કહેવો જોઈએ, પણ એક કહેવાય ને કે આવી હિંમત જોઈએ રજૂ કરવા માટે. યસ, તો કલાકાર, જેમ તમને કીધું કે તમારા ડાયરેક્ટરે કીધું કે મારે નેચરલ જોઈએ, યસ. તો તમે એમાં શું એક્સ્ટ્રા એફર્ટ આપ્યો કે ના આ સિરિયસ વિષય છે, મારું પાત્ર પોલીસનું છે, તો મારે એ રીતનું કંઈક એક્સ્ટ્રા કરવું પડશે? કરે. આપણે આપણા તરફથી ઇન્ડિવિજ્યુઅલી કોશિશ કરતા હોઈએ, પણ ફાઇનલી છે ને તમારે ડિરેક્ટર રાઇટરને સમર્પિત થઈ જવું ઓફકોર્સ, એટલે પડતું હોય ડાયરેક્ટર છે. સેક્ટર. પછી યસ, સો વોટ એવર દેન હી સેઝ, એટલે એ અમે માની. અને અમારા કેસમાં બહુ સેન્સિબલ ડિરેક્ટર છે, એટલે એ કહેતા હતા, એ બધા જ લોકો એકદમ આંખ બંધ કરીને, ઘણા બધા એવા કલાકાર હતા જેનો બહુ જ બહોળો એક્સપિરિયન્સ રહ્યો છે અમારી આ ફિલ્મની અંદર, પણ એવા કલાકારો હતા. પણ એ બધા જ લોકો, પ્રણવભાઈએ કીધું ને ચલો કરો ચૂપચાપ, બસ. એટલે એન્ડ ફાઇનલી લુકિંગ એટ ધ પ્રોડક્ટ, ફાઇનલી જ્યારે અમે બેસીને આ ફિલ્મ જોઈ તો અમને જે કહેવામાં આવ્યું હતું એ એક્ઝિક્યુટ કર્યું છે એમણે. રાઈટ. યુ સી, નહીંતર મોટી મોટી વાતો બધા બહુ કરી જતા હોય છે સાહેબ, અમે વર્ષોથી જોઈએ છે, પણ એક્ઝિક્યુશનમાં એ લોકો ફેલ થતા હોય છે. Yes. એન્ડ ધીસ ફિલ્મ હેઝ રિયલી બીન એક્ઝિક્યુટેડ દેટ વે, સરસ રીતે. અને તમારા રોલ વિશે એક કંઈ આપણે સ્પોઇલર નથી ઈમાનદાર આપો? ઈમાનદાર એસીપી છે, ઓકે, જે શું નામ છે? મારું નામ આમાં છે એસીપી અનિરુદ્ધ. અચ્છા. અને એ છે ને એટલો ઈમાનદાર છે, અને કોઈ પણ હિસાબે ગમે તેટલો દબાવ ઉપરથી આવે કે ક્યાંયથી પણ આવે, એને સચ્ચાઈ સુધી પહોંચવું છે, એ એની કોશિશ રહી છે. એટલે આ ફિલ્મની અંદર એ થ્રિલ છે, આ ફિલ્મની અંદર એ સસ્પેન્સ છે, ડ્રામા છે, રિયલ લાઈફમાં બની ચૂકેલો ઇન્સિડન્ટ છે, ઓકે. પણ એને ઇર્દ ગિર્દ એક આખું એટલું સરસ આમ પ્લેટફોર્મ રેડી કરવામાં આવ્યું છે કે જે ઓડિયન્સ ફિલ્મ જોવા બેસશે ને એ બોર નહીં થાય. ઓકે. એને બધી જ વસ્તુઓ એક ફિલ્મમાં હોવી જોઈએ. એ આટલા ગંભીર વિષયમાં પણ એ વસ્તુ મળશે, એની ખાસ તકેદારી, ખાસ કોશિશ રાઈટ. અમે બધાએ સાથે મળીને કરી છે. યસ. એન્ડ આઈ થિંક ફિલ્મ જોશે એટલે ઓડિયન્સ જાતે જ કહેશે કે નહીં યાર એ અચ્છા હતા. અને તમારા જે સહકલાકારો છે હા, એમના વિશે કઈ અનુભવો કે કઈ તમે શેર કરો આ મૂવી? એટલે બધા જ લોકો સિરિયસલી મંડી પડ્યા હતા કે શું કરવાનું છે, બીકોઝ રેપની વાત હોય જી. એટલે ફેમિલીઝ ઇન્વોલ્વ હોય, જેની સાથે જી, જી. વિક્ટિમ ના હોય, અક્યુઝ જેને કર્યું હોય દુષ્કર્મ એના ફેમિલી મેમ્બર્સ હોય, એટલે બે ઘરની વાર્તા હોય, પોલીસ ઇન્વોલ્વ હોય એટલે પોલીસ સ્ટેશન જોઈએ, જે રોડ ઉપરની સિક્વન્સીસ છે
એટલે રોડ ઉપર જવું પડે. કોર્ટરૂમ ડ્રામા છે એટલે કોર્ટરૂમ જોઈએ એટલે અલગ અલગ જગ્યાએ, હોસ્પિટલ જોઈએ એટલે અલગ અલગ જગ્યાએ આનું ફિલ્માંકન થયું છે. અને એટલા બધા એક્ટર્સ છે આની અંદર ભરેલા, અને બધા જ લોકો સિરિયસલી સરસ કામ કર્યું છે. અને વી હેડ અ ઇન્ડિવિજ્યુઅલી વી હેડ અ લોટ ઓફ ફન ડુઈંગ ધીસ, બીકોઝ અમારા માટે પણ આ એક ચેલેન્જ હતી. ઓફકોર્સ ઇટ્સ અ ચેલેન્જ ટુ ડુ ધીસ કાઇન્ડ ઓફ સબ્જેક્ટ, અને પરફોર્મ કરવાની મજા આવી. વી હેડ ફન. તો તમે અમારા દર્શકોને પણ અપીલ કરી શકો છો કે 31st જોવા ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં જાય. એટલે અમારી ગુજરાતી ફિલ્મ છે, ફિલ્મનું નામ 31st છે, અને 20 ડિસેમ્બરે રિલીઝ થવાની છે. એટલે તમે 31st ડિસેમ્બર મનાવવા જશો ને એની પહેલાં અમારી ફિલ્મ આવી ગઈ હશે, જે એ 31st ડિસેમ્બરે કઈ કઈ પ્રકારની જે ઘટનાઓ અમુક થતી હોય છે એને અમે આમાં કંડારવાની કોશિશ કરી છે. રાઈટ. અને ઇટ્સ અ સબ્જેક્ટ વી આર ઓલ એક અમારી નૈતિક જવાબદારી છે કે આ પ્રકારની ફિલ્મો પણ બનવી જોઈએ. આજના યુથને એ પણ સમજવું જોઈએ કે આવી ઘટનાઓ થાય તો એમાં શું શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. સામાજિક એમાં સરસ મેસેજ છે. યસ. એટ ધ સેમ ટાઈમ યુથને અપીલ કરે એવી પણ વાતો છે. આજના યુથને જો કંઈ સમજાવવું હોય તો એને સમજાવવો ના જોઈએ. હા, એને પ્રીચિંગ જેને કહેવાય. નો પ્રીચિંગ. અમે પ્રીચ નથી કરતા, અમારે પ્રીચ નથી કરવું. તમે જઈને અમારી ફિલ્મ ખાલી જોશો ને તો એની અંદર જ અમને જે કેવું છે ને એ તમે સમજી જશો. યસ. તો 20th 31st તો આવી જશે. યસ. બરાબર. 31st યર પૂરું થઈ જશે. યસ. તો 2025 નવું વર્ષ શરૂ જી થશે. સર. એમાં હિતુભાઈ શું લઈને આવે છે? સર, એવું થયું છે ને કે 3 મહિનામાં 6 પિક્ચરો મારી રિલીઝ થવાની છે. એટલે બહુ મજા આવશે. આઈ હોપ ઓડિયન્સ એટલી જાય થિયેટરોમાં જઈને અલગ અલગ જી. વાર્તાઓ, અલગ અલગ વિષય આ સાથે. વર્ષે ઘણું વૈવિધ્ય આપણે જોયું છે Yes, sir. 2024માં. જી. હવે અપેક્ષાઓ એવી છે કે 25માં એ જળવાઈ રહે. એટલે એક અનાઉન્સમેન્ટ થોડા ટાઈમમાં થવાની છે. ઓકે. એ અનાઉન્સમેન્ટથી લોકો બહુ જ ખુશ થવાના છે. વાહ. ફિલ્મ ઇન્ડસ્ટ્રી હોય કે ઇવન ગુજરાતનું ઓડિયન્સ હોય, જી. એ પ્રકારનું બહુ જોરદાર અનાઉન્સમેન્ટ થવાનું છે. એટલે અમે રાહ જોઈશું. યસ સર. એટલે બહુ મજા આવશે. અને હિન્દી ફિલ્મ પણ મેં કરી છે, એ પણ રિલીઝ થશે 2025માં. કેસરી વીર. અચ્છા. સો એમાં સુનિલ શેટ્ટી, વિવેક ઓબ્રોય, અમે બધા જ છીએ. રાઈટ. સો એ પણ જોવાની મજા આવશે. એટલે એટલે પીરિયડ મૂવી છે. હા, ઇટ ઇઝ ફર્સ્ટ ટાઈમ ગુજરાતના કોઈ હિસ્ટોરિકલ કેરેક્ટર ઉપર હિન્દી ફિલ્મ બની. વાહ. અત્યાર સુધી નથી બની. અને એ કેરેક્ટર? એ કેરેક્ટર છે વીર હમીરજી ગોહિલ, ઓકે. જેમણે સોમનાથ બચાવવા Yes, માટે yes, જે કોશિશ કરી. એટલે એ બહુ જ મજા આવશે. ઇન્ટરેસ્ટિંગ. ચોક્કસ. તો 2025માં બહુ એક્સાઇટમેન્ટ સાથે Yes, sir. તમે પાછા આવવાના છો. યસ સર. તો પોડકાસ્ટ ડાયરીઝમાં પણ પાછા આવશો એવું? એ પાક્કું, આ Promise. કહી દીધું. પ્રોમિસ સરજી. અને તમે ને મોનાબેન બંને આવવાના. બંને આવીશું Yes. વિથ રાજવીર. ઓફકોર્સ મજા Bonus. આવશે. તો હું તમને મેસેજ કરીશ, આપણે ડન સર. મળીશું. ડન સર. અત્યારે તમે સમય લઈને આવ્યા અહીંયા, સર, થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વેરી મચ. અને બસ આપણે બીજા 31st જે એક્ટર્સ છે એમની સાથે પણ ચર્ચા કરીએ છીએ. એટલે થોડું અલગ રાખીએ, બધા નહીં પણ અલગ અલગ. યસ યસ, એવું તો કરો. તમારા પછી આપણે મજા આવશે. તમે જાઓ અને બીજાને લઈને આવો, તમે હું અહીંયાથી ઉપડું છું. યસ, તમે મોકલો. થેન્ક યુ વેરી મચ. ખૂબ મળીએ. ખૂબ આભાર સરજી. યસ. નમસ્તે. અને હેમાંગભાઈ આપણી સાથે છે. આપણે જોયું કે હિતુભાઈ ગયા અને એમણે હેમાંગભાઈને મોકલી આપ્યા છે. થેન્ક યુ હિતુભાઈ. તો હેમાંગભાઈ, તમને આમ ઓવરઓલ જોઈએ તો કોમેડી રોલ્સમાં જોયા છે બધાએ, મોટા ભાગે. મોટા ભાગે. મોટા ભાગે. અને આ મૂવીનો સબ્જેક્ટ ખૂબ અઘરો છે, Yeah. એટલે ગંભીર છે. ચૂપ જે મૂવી હતી, જે અમે જોઈ હતી, તો એ પણ એક રીતના જો તો થ્રિલર સસ્પેન્સ હતી, પણ તમારો રોલ એમાં કોમિક ટાઈપ હતો. હા હા. તો આ ગંભીર ફિલ્મમાં તમે શું કરો છો? ગંભીર એક્ટિંગ કરો છો કે કોમેડી કરો છો? મેં છે ને મોટા ભાગે
તમે કહી શકો કે મેં કોમેડી વધારે કરી છે, પણ મેં માત્ર કોમેડી કરી છે એવું ના નથી. માત્ર નથી, વધારે. મેડલ કરીને મારી એક ફિલ્મ આવી હતી, એમાં મેં નેગેટિવ લીડ કર્યું હતું. પછી બસ એક ચાન્સ કરીને એક ફિલ્મ આવી હતી, એને ખાસો ટાઈમ થયો એને, એમાં પણ મારું એક નેગેટિવ શેડ વાળું કેરેક્ટર હતું. પછી બે યાર કરીને એક ફિલ્મ કરી હતી અમે લોકોએ, એમાં પણ મારું કોમેડી ક્યાંય નહોતું. ઇટ વોઝ અ વેરી સિરિયસ કાઇન્ડ ઓફ રોલ. એટલે મેં કોમેડી સિવાય પણ ઘણા બધા જોનરની ફિલ્મ્સ કરેલી જ છે. પણ અગેન કમિંગ બેક ટુ ધીસ 31st એક અલગ સબ્જેક્ટ સાથેની છે, અને એક કહેવાય ને કે સત્ય ઘટના ઉપર આધારિત ફિલ્મ છે. હવે જ્યારે પણ તમે કોઈક બાયોપિક કરતા હો કે સત્ય ઘટના ઉપર આધારિત કોઈક તમે જેની ચલચિત્ર બનાવતા હોય એના ઉપર, તો એમાં છે ને તમારી પાસે બહુ અવકાશ નથી હોતો કે તમે ઇમ્પ્રોવાઇઝેશન કરો કે એવું કંઈક નવું તમારું ઉમેરો, એવું ના હોય. હવે આ સબ્જેક્ટ જ એટલો ક્રિટિકલ છે બેઝિકલી, અને અમારા જે ડિરેક્ટર સાહેબ છે પ્રણવભાઈ, એ પ્રણવભાઈએ 6 મહિના 7 મહિના રાત દિવસ એક કરીને એના ઉપર રિસર્ચ કર્યું છે, એના ઉપરથી પછી એમણે લખ્યું છે. તો એ એમની જે મહેનત છે, એટલે હેટ્સ ઓફ ટુ પ્રણવભાઈ સૌથી પહેલા તો. અને એ તો દોરડું લઈને આવ્યા હતા સેટ ઉપર કે તમે આગા પાછા ના થતા ડાયલોગમાં ક્યાંક, મને બાંધી દીધો હતો. બટ જોક સપાટ, બટ આમાં એક લોયરનું કિરદાર હું ભજવી રહ્યો છું. તો બધી ધારાઓ યાદ રાખવાની, અને એનું જે ડાયલોગનું જે ફોર્મેશન છે ને, એ જ રીતે 1 2 3 4 જ જવું જોઈએ. 1 4 3 2 એવું ના થઈ શકે એમાં. તો એ મારા માટે બહુ ચેલેન્જિંગ હતું એકચ્યુઅલી, કારણ કે ડાયલોગ્સ ઓફકોર્સ વકીલોની દલીલો હોય, આ છે તે છે, એટલે ઇટ હેઝ ટુ બી ઇન દેટ ફોર્મેટ. એ જ, અને એની એક પેસ હોય, એ પણ ના તૂટવી જોઈએ. બરાબર. તો એ બધું મારા માટે થોડુંક ચેલેન્જિંગ હતું, બટ મને કરવાની બહુ મજા પડી એકચ્યુઅલી. એટલે તમે વકીલ છો આમાં? જી, હું વકીલ છું આમાં. ઓકે. તો તમે કીધું કે તમે મોટા ભાગે, એટલે આપણે વાત શરૂઆત જ એમ થઈ, તો જ્યારે આવો ગંભીર વિષય આવે અને તમે કીધું વકીલનો રોલ છે, એટલે એક રીતે જો તો વકીલની જે જોબ છે અથવા તો જેનું કામ છે એ ટેકનિકલ છે. ઓફકોર્સ. બરાબર. ઓફકોર્સ. તો એમાં તમે શું ખાસ અલગ કંઈ મહેનત કરી? મારે મહેનત આ જ કરવાની હતી કે એક તો લોયર જ્યારે આઉટ ઓફ ધ કોર્ટરૂમ હોય ત્યારે એની બોડી લેંગ્વેજ બહુ કેઝ્યુઅલ હોઈ શકે બધા સાથે, એમના ક્લાયન્ટ સાથે કે બીજા બધા કોઈ બી ઇન્ડિવિજ્યુઅલ સાથે. પણ વેન ધ લોયર ઇઝ ઇન કોર્ટ, એક કોર્ટની આમન્ય જાળવાની હોય, એટલે તમારું બેસવાનું પોસ્ચર આ છે તે છે, એ તમારે બહુ વ્યવસ્થિત એની ઉપર કામ કરવું પડે. અને કારણ કે આપણે લોયર છીએ નહીં, આપણે તો એના પેલા કહેવાય ને કે પેલું એ કેરેક્ટરમાં પરકાયા પ્રવેશ કરવાનો. ઓફકોર્સ. તો સામે જજ હોય, જજ પણ છે એક્ટર, બટ એ વખતે એ જજ છે, ઓફકોર્સ, અને હું વકીલ છું. એટલે જ્યારે તમે સેટ ઉપર એક્શન બોલાય, પછી હું હેમાંગ દવે નથી, પછી હું એ કેરેક્ટર છું અને જજ સાહેબ છે. તો એ જે ડિગ્નિટી સાથે તમારે જે એક્ટિંગ કરવાની હોય, કે તમે એને જે પણ ઇમોશન સાથે કે જે પણ ટેકનિકાલિટીઝ સાથે, તો તમારે એને એ જાળવી જ રાખવું પડે એ વખતે. આ કોઈ કોમેડી ફિલ્મ નથી કે હું ક્યાંકથી કંઈક પંચ આવ્યો ને હું બોલી ગયો, ઇમ્પ્રોવાઇઝેશન કરી નાખ્યું, એ આમાં કોઈ એનો અવકાશ હતો જ નહીં. બરાબર છે. તો કેટલું આમ અઘરું પડ્યું કે એવું તમે કીધું કે આમાં ઇમ્પ્રોવાઇઝેશન ની? અઘરું તો નહીં, હવે ડાયલોગ કરવા આ છે તે છે, તો અમારું તો રોજનું કામ છે જ, પણ એના માટે એક અલગ પ્રિપેરેશન તમારે કરવી પડે, વધારે પ્રિપેરેશન કરવી પડે. જ્યારે આવા ડાયલોગ્સ હોય, મોનોલોગ્સ હોય, આ છે તે છે, અને જ્યારે સત્ય ઘટના ઉપર, એટલે તમે આમથી આમ ના કહી શકો. મેં તમને કીધું કે એક ફોર્મેશન સાથે જ તમારે બોલવું પડે એને, તો એ તમારે લિટરલી એ ડાયલોગ ગોખવા જ પડે. એવું ના ચાલે કે ઉપર નીચે લીટી થઈ ગઈ, આ છે તે છે, જ્યારે એનો મર્મ બહુ અગત્યનો હોય ત્યારની વાત છે. એટલે એ હોમવર્ક થોડુંક વધી જાય. બરાબર છે. જેમ મેં હમણાં હેતુભાઈને પણ પૂછ્યું કે તમે તો છો જ આ મૂવીમાં, તમે પણ છો, આજુબાજુના જે તમારા સહકલાકારો છે એનો તમને શું સપોર્ટ રહ્યો, અથવા તો એમની સાથે કામ કરવામાં મજા આવી, કેવી કમ્ફર્ટ લેવલ શું હતું? અરે હું તો કોઈ બી સેટ ઉપર કમ્ફર્ટેબલ જ હોઉં છું, અને હું એવો ટ્રાય કરું કે મારી આજુબાજુવાળા બધા કમ્ફર્ટેબલ થઈ જાય. ફિલ્મની સ્ટારકાસ્ટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, અને બહુ જ સારા સારા ઉમદા કલાકારો છે, નવોદિત કલાકારો પણ છે. તો વાત શરૂ કરીએ, પરીક્ષિત તમાલિયા છે, પછી આકાશ પંડ્યા છે, વેરી ટેલેન્ટેડ અને સરસ છોકરાઓ છે, સરસ કામ કરી રહ્યા છે ઇન્ડસ્ટ્રીમાં. શ્રદ્ધા ડાંગર ઓફકોર્સ,
અને શી ઇઝ તો વેરી ગુડ ફ્રેન્ડ ઓફ માઇન્ડ, એટલે અમારે કોઈ પેલું એવું આઈસ બ્રેકિંગ વાળી કોઈ વસ્તુ ના હોય એમ. એટલે અમે લોકો કોઈ બી નવા સેટ ઉપર જોઈએ તો વી જેલ ઇઝીલી એમ, બરાબર. ઓળખીએ જ છે વર્ષોથી એકબીજાને. પછી પરમેશ્વર સિરસિકર છે, ચેતન દૈયા છે, ચેતન અગેન વેરી ગુડ ફ્રેન્ડ, પરમેશ્વર Versatile વેરી ગુડ ફ્રેન્ડ, હિતુ સર છે. હિતુ સર સાથે પણ એમ ચલો એક્ઝેક્ટલી એમ કામ નથી કર્યું પણ અમે મળતા રહેતા હોઈએ એટલે એક બોન્ડિંગ હોય યસ અમારું. યસ વિપુલ વિઠલાણી સર છે, ઓકે વંદના વિઠલાણી મેમ છે. એ બંને સાથે મારે પરિચય એટલો બધો હતો નહીં, પણ વિપુલભાઈ ઇઝ અ વેરી ગુડ ફ્રેન્ડ અગેન. અને આપણે ફિલ્મનું જ્યારે શૂટ કરતા હોઈએ ને ત્યારે 5-6 દિવસ 7-8 દિવસ બધા જોડે રહેતા હોય ને તો એક સરસ આત્મીયતા બંધાઈ જતી હોય. કાં તો ઝઘડા થતા હોય કાં તો આત્મીયતા થતી હોય. મારે લગભગ આત્મીયતા જ થાય. એટલે બહુ જ સરસ સ્ટારકાસ્ટ છે, બહુ જ સરસ કામ બધાએ કર્યું છે, બહુ જ મહેનત કરીને અમે લોકોએ આ ફિલ્મ બનાવી છે. હવે થોડોક ફિલ્મથી સહેજ બહાર આવીએ. આવો આવો. તો અગેન હું ફરીથી રિપીટ કરીશ કે મોટે ભાગે તમે કોમેડી કરી છે, જી તો એવો સ્વભાવ રિયલ લાઈફમાં ખરો તમારો કે એટલે કોમેડી ઇન ધ સેન્સ કે રમૂજ એટલે તમે મને ખોટું પૂછી રહ્યા છો, એ તમારે મારી આજુબાજુ વાળાને પૂછવું જોઈએ. પણ હા, મારો હું બહુ જ આમ હેપી ગો લકી, કારણ કે તમારા જે કોઈ પણ અમે જોયા છે કેરેક્ટર્સ એમાં જેને કહેવાય ને કે એક પંચ લેન્ડ થવો જોઈએ, હા એ સમય થતો હોય. ખાસ કરીને મેં ચૂપથી શરૂઆત કરી, એમાં જે તમારા તમે ચૂપથી શરૂઆત કરી એટલે વાતની શરૂઆત તમારા 40 ઉપરની ફિલ્મો હશે એ પહેલા ના કદાચ તમને મેં થઈ જશે માં ફર્સ્ટ ટાઈમ જોઈ. જી તો ટૂંકમાં એ ક્યારે થાય લેન્ડ કે જ્યારે તમારામાં જાતે એક સેન્સ ઓફ હ્યુમર એક હોય. એક્ટર હોય ને જ્યારે એક એક્ટર કે જે પણ જ્યારે એ ડાયલોગ ડિલિવરી કરતા હોય, કારણ કે એટલે જ્યારે ઓન સેટ હોય કે ઓન સ્ટેજ હોય, એક અંદરની આવડત, એક અંદરની સમજ અને એક ઓડિયન્સની નાડી, આટલું તમને પકડતા આવડે ને, ધેન એન્ડ ધેન ઓનલી યુ કેન ટ્રાય ટુ કહેવાય ને કે ઇમ્પ્રોવાઇઝેશન તમે ત્યારે કરી શકો જ્યારે તમને ઓડિયન્સની નાડી ખબર છે. યસ. આજે મેં લગભગ 45 ઉપર ફિલ્મો કરી. હવે અમારે ઘણી વાર એવું કામ કરવાનું આવે કે જે ડિરેક્ટર છે, નવા ડિરેક્ટર છે, પહેલી વાર કરી રહ્યા છે કે બીજી વાર કરી રહ્યા છે, ત્યારે અને મને તો ભગવાનની દયાથી બધા જ સારા ડિરેક્ટર મળ્યા છે કે કોઈ પણ આપણે, અને ઓફકોર્સ ડિરેક્ટર છે, હી ઇઝ ધ કેપ્ટન ઓફ ધ શિપ, એટલે આપણે એવું ના કહીએ કે સર હું આ કરીશ, સર હું આ શું કરી શકું એમ, તમારી પરવાનગી હોય તો હું કરું એમ. એટલે એ બધું ડિસ્કશન થાય. લગભગ મોટા ભાગે ડિરેક્ટરોને ગમતું જ હોય છે અમે જે સજેશન્સ આપીએ કે આ યાર આ કરવા જેવું છે, આ જ કરો. એટલે એવું મોટા ભાગે એવું 90% એવું થતું હોય છે એમ. પછી 10% ડિરેક્ટર હોય કે જેમની પાસે કંઈક અલગ એમનો મોટિવ હોય કે એવું કંઈક હોય તો આપણને સમજાય કે સર આના પછી છે ને આ છે, તો કદાચ આ અહીંયા નહીં જાય, ઓકે ડન ફાઇન, તો નહીં જાય. એટલે એ છે ને એક રમૂજ કોમેડી એવી વસ્તુ છે ને કે ટાઈમિંગની વસ્તુ છે સૌથી પહેલા તો, કે કયો ડાયલોગ કેવી રીતે કયા ટાઈમ પર બોલાય છે, એનો પંચ કેવી રીતે આવે છે, તો જ એ સામેવાળાને ડિલિવર થશે. અને એક્ટિંગ હંમેશા એ જ વસ્તુ છે કે મારા દિલથી નીકળી પણ શું તમારા દિલ સુધી પહોંચી? એક્ઝેક્ટલી. એ જ્યારે દિલ સુધી પહોંચે ત્યારે એ ઓડિયન્સ મારું થાય. બરાબર છે. તો આ મૂવી પછી હવે 2025માં અરે ધૂમ છે. 2025માં નોટેબલ કંઈ લગભગ મારી 31st સાથે લગભગ 7 ફિલ્મો આવી રહી છે. ઓકે. એ જે મેં ઓલરેડી કરીને મૂકી છે, શૂટ કરીને મૂકી છે. તરત ને તરત મારી જાન્યુઆરી 10મી જાન્યુઆરી આવે છે મોમ તને નહીં સમજાય, રશ્મિ દેસાઈ અને અમર ઉપાધ્યાય ને બધા સાથે. એના પછી મારી આવી રહી છે ભાવિક ભોજક સાથેની ઈલુ. ઓકે. જે અગેન સુરતમાં જે પેલા વેવાઈ ભાગી ગયા હતા એના ઉપર ઘણી બધી ફિલ્મો પણ આ એક એમાં પણ એક અલગ ફ્લેવરની ફિલ્મ છે અને એમાં હું મામાનું કેરેક્ટર જોવા જેવું થશે. ઓકે. અને અમે લોકો શૂટમાં બહુ મજા કરી હતી અને હું ડબિંગ કરતો હતો ત્યારે હું જ મારા એક્શન બધું જોઈને હું હસ્યો છું, એટલે એ મજા આવશે. પછી મોમ તને સમજાયની સાથે જ અમે લોકોએ ધર્મેશ મહેતાની બીજી ફિલ્મ કરી હતી ઓમ સ્વીટ હોમ લંડનમાં. ઓકે. મૂળ હું કરવા તો એ જ ગયો હતો ફિલ્મ, પણ પછી મેં આ મોમ તને નહીં સમજામાં એક નાનકડું સરસ પાત્ર હતું એ મેં કર્યું હતું નેબરનું. એટલે મારા માટે મહત્વની ફિલ્મ ઓમ સ્વીટ હોમ વધારે હશે. એટલે આવી બધી ફિલ્મ છે. પછી એક બહુ વર્ષ પહેલા અમે લોકો એક ધુરંધર કરીને એક ફિલ્મ કરી હતી, એ પણ લગભગ હવે એ લોકો વિચારી રહ્યા છે કે રિલીઝ કરીએ. એટલે આવું બધું છે કરેલું. જે પછી હમણાં મલ્હાર સાથે એક ફિલ્મ શૂટ કરી, લગન લાગી રહે.
હા અને હમણાં જલસો સંદીપભાઈ. કરીને એક ફિલ્મ કરી ઓકે દીપક રૂહિયા એના જે રાજીવ રૂહિયા એના ડિરેક્ટર છે, દીપક રૂહિયા એના પેલા પ્રોડક્શનમાં છે. તો એમાં હું છું, મલ્હાર છે, ધર્મેશભાઈ છે, ધર્મેશ વ્યાસ છે, રાઈટ અને અરુણા ઈરાનીજી છે, પદ્મેશભાઈ છે. એટલે સ્ટાર સ્ટડેડ ફિલ્મ છે આખી. તો આ બધી ફિલ્મ આવી આવી રહી રહી છે. છે. યસ. એટલે 2025માં જેમ હિતુભાઈએ પણ કીધું હા. કે મને તમે ઘણો જોશો, યા તેમ તમે પણ મને અઢળક ઘણા જોશો. અઢળક જોશો. તો બે વસ્તુ આપણે કરીએ, જી. તમને આવજો કહીએ પહેલા. જી જી. એક તો તમે તમારી મૂવી વિશે દર્શકોને અપીલ કરો. આમ અમે કહીએ જ છીએ કે હા, ના, હા. દરેક ગુજરાતી મૂવી જોવી જ હોય, જોવી. જોવાની જ હોય. અને બીજું એક અમારી ચેનલ વિશે કંઈક કહી દો. અને ત્રીજું એક નાનકડું હું પછી તમારી પાસેથી પ્રોમિસ લઈશ. જી. પહેલા આ બે વસ્તુ થઈ જાય. સૌથી પહેલા તો તમે જ્યારે થિયેટર સુધી જાઓ છો અમારી ફિલ્મ જોવા કે કોઈ પણ ફિલ્મ જોવા, અમે તમારા માત્ર થોડાક રૂપિયા અને થોડાક કલાકો, 2.5 કલાક મેક્સ ટુ મેક્સ, ગુજરાતી ફિલ્મો 2-2.5 કલાકથી જી. વધારે નથી બનતી હોતી, તો અમે તમારા માટે, તમારી પાસેથી એટલું જ માંગીએ છીએ માત્ર. અને એ તમારા 2-2.5 કલાક માટે અમે લગભગ 6 મહિના આપતા હોઈએ છીએ. તો એનો ખાલી એક મલાજો રાખી, અને ગુજરાતી આપણી ભાષાની ફિલ્મ છે. જો આપણે ભાષાને પ્રેમ કરતા હોઈએ તો આપણી ફિલ્મોને પણ પ્રેમ કરવો રહ્યો. તો પ્લીઝ એક આર્ટિસ્ટ તરીકેની મારી એક અરજ છે આપ સૌને કે પ્લીઝ ગુજરાતી ફિલ્મ, તમે હિન્દી બી જુઓ, તમે સાઉથ ઇન્ડિયન બી જુઓ, તમે હોલિવૂડ પણ જુઓ, જેટલું જોશો એટલું ઓછું જ છે. ભંડોળ બધું ભેગું થતું જ જશે તમારી પાસે. તો ગુજરાતી ફિલ્મોને પણ એટલો જ આવકાર આપો અને એટલો જ પ્રેમ આપો. થેન્ક યુ વેરી મચ. તો હેમાંગભાઈ પાસેથી એક પ્રોમિસ પણ લઈએ જી કે આ તો આપણે ફિલ્મના પ્રમોશન માટે મળ્યા, જી. પણ પોડકાસ્ટ ડાયરીઝમાં મારા પ્રોગ્રામમાં તમે ગેસ્ટ તરીકે પણ, તમે કહો ત્યારે. બરાબર, તમે તમારો કહો નંબર ત્યારે. છે મારી પાસે. જી જી. આકાશભાઈ પાસેથી મેં ક્યારનો લઈ રાખ્યો છે. અરે ડન. તો આપણે ફરીથી 2025માં મળીશું. પાક્કું મળીશું. બરાબર. તમારા ઓડિયન્સને અને બી કહી દઈએ, અમે ફરીથી મળીશું. યસ, એટલે જેમ હિતુભાઈએ વચન આપ્યું છે, તમારી પાસેથી હું લઈ લઉં છું વચન. આપી દીધું. રાઈટ. તો એમને આપણે ફરીથી એક એક્સક્લુઝિવ એપિસોડમાં મળીશું, ત્યારે આપણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે એમના અનુભવો, ત્યારે અને ઓવરઓલ ફિલ્મોની વાત exactly કરીશું. કોઈ બધી એક ફિલ્મની વાત yes, નહીં yes, કરીએ, yes. ઓવરઓલ ફિલ્મોની વાત Yes. કરીશું. પણ હજુ ફરીથી કહીશ તો એ ફરીથી કે મળીશું. પ્લીઝ હા, જોવા એ તો તો જજો જ. જોઈશું જ. તો થેન્ક યુ વેરી મચ. અને પોડકાસ્ટ ડાયરીમાં મને આજે બોલાવવા બદલ થેન્ક યુ વેરી મચ. અવર પ્લેઝર. તમે ફોલો કરજો સાહેબને. Sure. અદ્ભુત ઇન્ટરવ્યુઝ લે છે સાહેબ, અને જી, હું પણ એમના પોડકાસ્ટ જોતો જી, હોઉં જી, છું. જી. તો તમે પણ Review જોજો. જોતા હશો અને તમે. યસ યસ ડેફિનેટલી. અને હું તો જોઉં છું, તમે પણ જોતા રહેજો અને ફોલો કરતા રહેજો. તો જેમ હિતુભાઈએ કર્યું એમ તમે પણ હવે નેક્સ્ટ મહેમાનને મોકલીએ. ચલો, Yes. ચાલો, મારા તરફથી મળીએ. અલવિદા. મળીએ. આવજો. નમસ્તે. અને હવે આપણા ત્રીજા ભાગમાં પ્રાચીનું આપણે સ્વાગત કરીએ છીએ. પ્રાચી વિશે મને માહિતી એવી મળી છે કે તમે તેલુગુમાં કામ કરો છો, હાજી. ગુજરાતી છો. હા, પાક્કી ગુજરાતી. હા, અને તેલુગુ મૂવીઝમાં તમે કામ કરો છો, અને હવે ગુજરાતીમાં ફર્સ્ટ ટાઈમ તમે આવો છો. ફર્સ્ટ નહીં, આ સેકન્ડ ટાઈમ છે. Okay. એની પહેલા મેં રાડો કરી છે. અને Right, હા, ગુજરાતીની હા, અંદર મેં પહેલા નાના નાના મ્યુઝિક આલ્બમ છે, શોર્ટ ફિલ્મ્સ છે, એ મેં કરેલી છે. બટ ફીચર ફિલ્મ આમ જોવા જઈએ કે Full ફૂલ length. યા, સો દેટ ઇઝ ફર્સ્ટ. લાઈક 31st એ છે એક મારી કે ફૂલ ફ્લેજ તો ફીચર ફિલ્મ. તેલુગુ મૂવીઝ તમે કઈ અને કોની કારણ કે આજકાલ તો એક તેલુગુ મૂવી બધાના મન અને આત્મા ઉપર છવાઈ ગઈ છે. જી, પુષ્પા 2. યસ યસ. તો તમે કોની સાથે ત્યાં કામ કર્યું છે? સો બેઝિકલી મેં મારી કરિયરની શરૂઆત એક શોર્ટ ફિલ્મથી કરી હતી, જે શોર્ટ ફિલ્મના ડાયરેક્ટર હતા પ્રશાંત વર્મા. પ્રશાંત હા. વર્મા, એમણે જે લાસ્ટ યર જ હનુમાન કરીને, હનુમાન. હા, હનુમાન કરીને જે મૂવી બનાવીએ, તો એમણે અને મેં અમે બેવનું કરિયરની શરૂઆત એક સાથે થઈ હતી. એક શોર્ટ ફિલ્મ Okay. કરી, અને એના પછી મેં કલ્યાણ રામ, જે જુનિયર NTR નો ભાઈ છે, હા, હા. એમની સાથે મેં એક મૂવી કરી, પટાસ. ઓકે. સો એમાં બી મારું ડેફ મ્યુટ રોલ હતો. સો દેટ્સ હાઉ આઈ અચ્છા. સ્ટાર્ટેડ માય એક્ટિંગ કરિયર. અને Okay. એક્ટિંગ જસ્ટ હેપન્ડ બાય ચાન્સ. મારો કોઈ પ્લાન નહોતો કે મારે એક્ટિંગ કરવું તો છે. શું કરતા હતા પહેલા? હું સ્ટડી કરતી હતી ત્યાં આગળ Okay. હૈદરાબાદમાં. અચ્છા, બાય પ્રોફેશન આઈ એમ અ ટેક્સટાઇલ ડિઝાઇન ડિગ્રી હોલ્ડર. અને મોડલિંગ મારું ચાલતું હતું. પછી સારો પોર્ટફોલિયો ને બધું હતું. તો મારા ફ્રેન્ડ્સ દે જસ્ટ પુશ મી કે અહીંયા એક ઓડિશન ચાલી રહ્યું છે, જસ્ટ ગો એન્ડ હેવ અ લુક. અને સૌથી ફેવરેબલ વસ્તુ એ થઈ કે દેટ ઓડિશન વોઝ ફોર ધ રોલ જ્યાં આગળ છોકરી ગુંગી બહેરી છે. એટલે લેંગ્વેજનો બી ઇશ્યુ નહોતો આવ્યો મને. સો દેટ્સ હાઉ આઈ સ્ટાર્ટેડ. તો હું એમ કહી શકું કે
આ એક રિવર્સ ટ્રેન્ડ તમે શરૂ કર્યો. કાઇન્ડ ઓફ. હું કહું તમને, હા. જયાપ્રદા હમ. યુ ન્યુ Yeah, yeah, yeah. બરાબર, એ આઈ બિલીવ એ તેલુગુ એક્ટર જ છે. જયાપ્રદા હા બહુ પહેલા Right? સાઉથમાં કામ Yes. કરતા હતા. હા જી. એમને સરગમ મળીને એમની ફર્સ્ટ મૂવી, યસ. એમાં શી વોઝ ડેફ, વાવ. અને એટલે જ એમને રોલ આપ્યો કે હિન્દી બોલવાનું નથી. હા હા પછી તો એ યુપી થી એમપી બન્યા, હા. પણ એટલે તમે જયાપ્રદાનું રિવર્સ So nice, that's so nice. તો આ મૂવી કેવી રીતના મળી તમને? સો બેઝિકલી અહીંયા જેમ કે મેં કીધું કે હું અમદાવાદની જ છું, ગુજરાતની છું, તો અહીંયા હું આવતી જતી રહું બિકોઝ ઇઝ માય હોમ ટાઉન. અને મૂવીની ટીમ જયેશ ને બધા લોકો છે એ લોકોને વાયા ઓળખતી હતી, તો એને મને કોલ કર્યો કે આવી રીતે વી હેવ અ રોલ ઇન અવર મૂવી, આવી રીતે સબ્જેક્ટ છે. તો પહેલા તો હતું કે હું થોડીક સ્કેપ્ટિકલ હતી બિકોઝ ડેફિનેટલી આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હોય ને કે થોડું સ્ટીરિયોટાઇપ થઈ જવાય. અને પ્લસ ઇટ વોઝ અ વિક્ટિમ રોલ વેર આઈ હેવ ટુ ગો થ્રુ દેટ સિક્વન્સ ઓફ રેપ એન્ડ એવરીથિંગ. But then I feel very grateful that I accepted this role because it's a challenging role. અને એઝ એન આર્ટિસ્ટ, એઝ એન એક્ટર, દરેક મારે એવું છે કે દરેક મૂવીમાં આઈ વોન્ટ ટુ ડુ સમથિંગ વિચ ઇઝ પરફોર્મન્સ ઓરિએન્ટેડ, નોટ સમથિંગ વિચ ઇઝ જસ્ટ ગ્લેમ અને ગ્લેમર ને ગ્લિટર એ બધું નહીં. બટ યા એઝ એન એક્ટર અગર મારે મારું કેલિબર કે મારું પોટેન્શિયલ બતાવવું છે then ચેલેન્જીસને મારે એક્સેપ્ટ કરવા જ પડશે. રાઈટ, પછી સ્ટીરિયોટાઇપનો ડર રાખીશ તો પછી હું ક્યાંય નહીં પહોંચી શકું. સો હવે સ્ટીરિયોટાઇપિંગ ઇટ્સ નોટ ઇન માય હેન્ડ્સ. ઓફકોર્સ. સો યા મારું કામ છે કે કામ કરો, જસ્ટિસ આપો કેરેક્ટરને, પછી આગળ ઓડિયન્સ પર છોડી દો બધી એટલે વસ્તુ. એપ્રોચ કેવી રીતના થયો તમને આ મૂવી માટે? આ મૂવી માટે જેમ અમારા મૂવીના જે ઈપી છે જયેશભાઈ ને બધા એ લોકો મને વાત કરી રીતનું શું છે, બેસીને પછી મેં સ્ક્રિપ્ટ સાંભળી, નરેશન મેં સાંભળ્યું અને કીધું કે આવી રીતનું છે ને ઇટ્સ ક્લાઉડલેન્ડ એન્ટરટેનમેન્ટ. પ્રણવભાઈ પટેલ જે ડાયરેક્ટર છે ને હી ઇઝ અ વેરી ઇન્ટેલિજન્ટ ડાયરેક્ટર. સો આઈ વોઝ લાઈક યા ડેફિનેટલી લેટ અસ ટ્રાય એન્ડ લેટ મી ટ્રાય. અને આખો અનુભવ બહુ જ સારો રહ્યો મારો. સરસ. તમારા રોલ વિશે? સો હું અહીંયા આની અંદર 31st મૂવીમાં હું કિંજલ નું પાત્ર ભજવી રહી છું. તો કિંજલ ઇઝ સેલ્ફ મેડ વિમેન, ઇન્ડિપેન્ડન્ટ, સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ વિમેન છે, યંગ છે, બબલી છે અને શી ઇઝ અ મોડર્ન ગર્લ બેઝિકલી. પછી જ્યારે એની સાથે આવું ઘટના કે એવું કંઈ ઘટે છે તો પછી એનો આખો કેરેક્ટર ગ્રાફ આખો શિફ્ટ થઈ જાય છે. લાઈક બેઝિકલી આ મૂવીમાં કેવું છે, કિંજલનો કેરેક્ટર બહુ જ બધા શેડ્સ છે કારણ કે બહુ બધાના પોઈન્ટ ઓફ વ્યૂના પ્રમાણે કિંજલ કેવી હતી, કેવી છે ઓકે, એવી બતાવવાનું છે. અને પછી હકીકતમાં કિંજલ કેવી છે એ પણ તમારે પ્રોજેક્ટ કરવાનું છે. તો દેટ વોઝ અ બિટ ચેલેન્જિંગ કે બધા આખા ગ્રાફને જસ્ટિસ આપવી. તો એના માટે હું દર વખતે દર શોર્ટમાં હું ડાયરેક્ટર સર પાસે જઈ, સર કઈ રીતે કરવાનું છે, સર કઈ રીતે કરવાનું છે, કારણ કે આ એક એવું કેરેક્ટર છે જેમાં કોઈ હોમવર્ક કે કોઈ રેફરન્સ તમે આ જુઓ કોઈ એવું કશું હતું જ નહીં. It was strictly based on how director wants this character to be projected and to be portrayed according to the script. તો એ રીતનું મારું બધી વસ્તુ છે કે ડાયરેક્ટરના જ છત્રછાયામાં એમના જ ડાયરેક્શન ના અંડર મેં આ કેરેક્ટર કર્યું છે. એટલે તમે આમ તો મારા નેક્સ્ટ ક્વેશ્ચનનો જવાબ આપી દીધો છે, તેમ છતાં હું પૂછીશ જી. કારણ કે આ કેરેક્ટર એક વિક્ટિમનું છે, જી. જેમ તમે કીધું. તો નોર્મલી એક્ટર્સ દે ફીલ વોટ દે પોર્ટ્રે ઓન સ્ક્રીન. તમને કેટલું અઘરું લાગ્યું? ચાલો હું થોડો ટ્વિસ્ટ કરીને પૂછું કે કેટલું, કારણ કે ડાયરેક્ટર તો તમને કીધું ડુ ધીસ, ડુ ધેટ, ડોન્ટ ડુ ધીસ. અઘરામાં વસ્તુ એ હતી કે જ્યારે આખી પેલી સિક્વન્સ શૂટ કારણ કે આ કોઈ પણ વુમન હોય એના માટે આ એક બહુ કપરી પળ હોય છે. યસ. સો એને ફીલ કરવી અને એને પછી પોર્ટ્રે કરવી ઇઝ સમથિંગ ડિફરન્ટ. It takes a lot of courage and challenge. Yes. I agree to what you say. It was difficult. Particularly જ્યારે આખી સિક્વન્સ અમે શૂટ કરવાના હતા ત્યારે મને ડર તો હતો જ. ડર એ હતો કે આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ ઇટ, ઓવરડુ ઇટ બેઝિકલી. જેટલું છે મારે એટલું બતાવવાનું તો છે જ, પણ આઈ હેવ ટુ પુટ એવરીથિંગ, મારી બધી એનર્જી. અને પ્લસ એક વસ્તુ ફીલ કરી કે જ્યારે કોઈ છોકરી સાથે આવી રીતે ગેંગ રેપ જેવી બહુ જ કૃત્ય ઘટના જ્યારે ઘટે છે ત્યારે એ ટાઈમ પર, એ મોમેન્ટ પર શું એ માણસની મેન્ટાલિટી હોય છે. અ પર્સન કેન ગો બ્લેન્ક, નમ, એને સમજ ના પડે, બગવાઈ જાય કે શું થઈ શું રહ્યું છે. અને સૌથી વધારે તો ત્યારે બગવાઈ જાય જ્યારે તમારા વિશ્વાસનીય લોકો તમારી સાથે આવું કરતા હોય છે, ત્યારે તમે કમ્પ્લીટલી બ્લેન્ક થઈ જાઓ. તો એ પણ એક વસ્તુનું મારે ધ્યાન રાખવાનું હતું કે આઈ એમ પ્લેઇંગ સમવન્સ કેરેક્ટર. તો આના રિએક્શન્સ જે હશે, આના એક્શન્સ હશે, આના જે હાવભાવ હશે એ પ્રાચીના નહીં હોય, કિંજલ ના હોવા જોઈએ. સો દેટ આઈ હેડ ટુ અન્ડરસ્ટેન્ડ. એ મારે સમજવું પડ્યું. અને પ્લસ મને થોડુંક આમ બ્રેકડાઉન બી આવી ગયું કે યાર
થશે કે નહીં બિકોઝ મારે જસ્ટિસ આપવાનું છે એ કેરેક્ટરને. તો બટ મારી જે ટીમ જે છે, મારો કો એક્ટર પરીક્ષિત, હી ઇઝ અ વેરી ટેલેન્ટેડ એક્ટર. સો ક્યાંય પણ આખા શૂટમાં હું કહું છું ને, ક્યાંય મને અનકમ્ફર્ટેબલ લાગે કે અનકમ્ફર્ટેબલ થવું એવી કોઈ જ એક મુમેન્ટ કે એવું કોઈ જ એક પળ નહોતો. અને દેટ્સ વાય આખી એ જે શૂટ જે અમે બહુ જ લાસ્ટમાં રાખ્યું હતું, એ શૂટ બહુ જ સરળતાથી પત્યું, બહુ જ સરળતાથી સારી રીતે પત્યું. બસ આમ એ હતું કે સાયકોલોજીકલી થોડુંક અફેક્ટ થાય બિકોઝ હું એ મૂડમાં હતી. આઈ વોઝ નોટ લાફિંગ, આઈ હેડ ટુ બી ઇન દેટ ઝોન કે માણસ એકદમ આમ કહેવાય ને કે આમ મૂંઝવણ બી છે, નમ બી છો. હા, અમુક એને થોડું એ પણ હોય કે આ શું થઈ ગયું, મારી સાથે જ કેમ થયું. યસ, સો દેટ વોઝ ધ પોસ્ટ થિંગ કે જ્યારે પોસ્ટ ઘટના પછી એ વ્યક્તિ જે હસતું ખેલતું કૂદતું વ્યક્તિ જે છે, હવે એ એક કેવી રીતે સહેમાઈ ગયું છે. અને ટ્રેલરમાં એક ડાયલોગ પણ છે, આઈ થિંક યોર ફાધર કેરેક્ટર, એમ કંઈક સમાધાનની વાત ચાલે છે. એ પણ એ તમારે દેખાડવાના આવશે. જી કે કઈ રીતનું શું તમે સમાધાન કરી લો, આમ કરી લો તેમ. પણ આમાં જે મારી મોટી બહેનનું જે કેરેક્ટર કર્યું છે શ્રદ્ધા, સો અગેન શ્રદ્ધાની સાથે કામ કરવાનો મને તક મળ્યો, મને પરીક્ષિત સાથે કામ કરવાની તક મળી, આટલી મસ્ત ટીમ સાથે કામ કરવાની તક મળી, તો આઈ એમ વેરી ગ્રેટફુલ. તો એ લોકો પાસેથી એવરીડે હું કંઈક નું કંઈક શીખી શકું એવું ટ્રાય કરતી હતી. અને એની સાથે સાથે કે આ કેરેક્ટર અગર આવી રીતનું હોય કે તેવી રીતનું હોય, એ બધી જ ચર્ચા ડાયરેક્ટર સાથે કરીને ઓકે એમને જે જોઈએ છે એવી રીતનું સીન એનેક્ટ કરતી હતી. તો બધા સાથે મજા આવી. હિતુભાઈ સાથે તમારા સીન ખરા? નહીં, હિતુ સર સાથે મારું સીન એવા નતા. હા, ઓન સેટ્સ એ હતા, આપતા હતા, બટ હું અને હિતુ સર કોઈ એક આઈ ડોન્ટ થિંક ફ્રેમમાં અમે શેર નથી કરતા, કારણ કે એમનું પાર્ટ જે તમે જ્યારે મૂવી જોશો ત્યારે ખબર પડશે ક્યારે એમનું ઇન્ટરવેન્શન આવે છે અંદર. સો એવી રીતનું છે. બટ યા ડેફિનેટલી આઈ ફીલ સો ગ્રેટફુલ કે આટલી સારી સ્ટારકાસ્ટ સાથે, આટલા સારા કો એક્ટર્સ અને આટલા સારા ડાયરેક્ટર સાથે મને કામ કરવાની તક મળી. અમે હિતુ સરને પણ પૂછ્યું, હેમાંગભાઈને પણ પૂછ્યું, તો હવે શું નેક્સ્ટ યર? સો નેક્સ્ટ યર મારા તેલુગુ પ્રોજેક્ટ્સ લાઇન્ડ અપ છે. અત્યારે એક શૂટ ચાલી રહ્યું છે તેલુગુ પ્રોજેક્ટનું. અને કોણ છે એ પણ કહેતા રહેજો. ઇટ્સ ઓલ ધ ન્યૂ સ્ટારકાસ્ટ ઓવર ધેર. અને મોસ્ટલી અહીંયા ઘણા બધા લોકો ઓળખતા નથી, ત્યાંના સારા એવા લોકલ જે એક્ટર્સ છે એ બધા છે. તો એક મૂવી ચાલી રહ્યું છે, એક મૂવી રિલીઝ થવાનું છે, રાચરિકમ નામ છે, તેલુગુ મૂવી છે. પ્લસ અત્યારે 2 પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. એક તો બકાસુરા રેસ્ટોરન્ટ કરીને છે, ઇટ્સ અગેન અ તેલુગુ મૂવી, અગેન તેલુગુ મૂવી. અને મોસ્ટલી મારું કામ તેલુગુમાં વધારે થાય છે, પણ હવે મારી આશા એ છે કે 31st જોયા પછી આઈ વોન્ટ ટુ સી માય સેલ્ફ મોર ઇન ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી. ઓફકોર્સ. તો હવે પુષ્પા સાથે ક્યારેક કામ કરશો? હું મેનિફેસ્ટ કરી રહી છું. અલ્લુ અર્જુન સાથે મારે કામ કરવું છે, મેનિફેસ્ટ કરી રહી છું. ઓકે, થોડુંક તમને પૂછી લઉં, કારણ કે પછી આપણે એમને પણ પોડકાસ્ટમાં મળવું છે. શ્યોર, તમારી સાથે એક્સક્લુઝિવ. ડેફિનેટલી. એક આ સવાલની પેલું કહેવાય ને, ખરજ જતી નથી. હાઉ યુ મેનેજ? એટલે પહેલા તો તમે ડેફ હતા પહેલી 2 મૂવીઝમાં, જી હવે તો તમે ઓફકોર્સ બોલી રહી છું. તો શીખ્યું, મેં લેંગ્વેજ શીખ્યું. ઓકે, યસ, સો આઈ લર્ન ધ લેંગ્વેજ. મારા ત્યાં ઘણા બધા લોકલ ફ્રેન્ડ્સ છે, તો એ લોકો સાથે બી મળીને મેં શીખ્યું. અને આમાં શું હોય કે ડાયલોગ્સ જ્યારે લોકો આપે ત્યારે રોમન ઇંગ્લિશમાં લખીને આપે. તો જે બી મૂવી હું કરું ત્યાં આગળ, તો ત્યાંના જે આસિસ્ટન્ટ ડાયરેક્ટર હોય મારી સાથે બેસે, હું વાંચું આખો ડાયલોગ, એ બી વાંચે, પ્રોનાઉન્સિએશન કઈ રીતનું શું છે, આનો મતલબ શું છે, આખા ડાયલોગનું શું, ઇફ આઈ ડોન્ટ નો ધ મીનિંગ ધેન હું ઇમોશન્સ કઈ રીતે આપી શકું. તો આખું પેલી સ્ક્રિપ્ટ તમે કરો, પછી ડાયલોગને હું શીખું કે ઓકે, એવું શીખતા વાંચતા ધેટ્સ હાઉ આઈ લર્ન તેલુગુ. તૂટેલું ફૂટેલું હું છે ને બેશરમોની જેમ તૂટેલું ફૂટેલું તેલુગુમાં વાત કરતી હતી, પણ લોકોને ખબર છે કે આઈ એમ નોટ અ તેલુગુ પર્સન, બટ દે used to be feel happy કે એટલીસ્ટ આઈ એમ ટ્રાઇંગ. યસ, કે ચલો આ છોકરી મેં ટ્રાય તો કરી રહી છે, કંઈક ભલે નથી આવડતું પણ ટ્રાય કરી રહી છે. એ આપણી ડ્યુટી છે કે એને કંઈક સુધારો, ક્યાંક કંઈક અગર ખોટું કંઈક બોલી રહી છે કે કંઈક ખોટું પ્રોનાઉન્સ કરી રહી છે, તો આપણી ડ્યુટી છે. સો આઈ ફીલ વેરી ગ્રેટફુલ દેટ આઈ હેવ સચ નાઇસ પીપલ અરાઉન્ડ મી કે જે મને હેલ્પ કરે છે, જે મને પુશ કરે છે. તો 31st માટે તમે એક અપીલ કરી શકો છો કે વાય શુડ પીપલ ગો ઇન થિયેટર્સ એન્ડ વોચ ઇટ? સો સૌથી પહેલા તો હું એ કહીશ કે આપણી ગુજરાતી મૂવી છે 31st, અને બિંગ અ ગુજરાતી મને ખુદ બહુ જ પ્રાઉડ થાય છે જ્યારે આપણી ગુજરાતી, આપણી પોતાની ભાષામાં આપણી ઇન્ડસ્ટ્રી આટલી આગળ આવી રહી છે. 31st મૂવી એક એવી મૂવી છે જેનો કન્ટેન્ટ, હવે આજકાલના લેંગ્વેજમાં કહીએ કન્ટેન્ટ, સો કન્ટેન્ટ ઇઝ વેરી ડિફરન્ટ.
આપણે ફેમિલી ડ્રામા બી જોયેલી છે, આપણે મેરેજ ના ઉપર બી મૂવીઝ જોયેલી છે, આપણે કોમેડી મૂવીઝ બી જોઈએ છે. 31st ઇઝ ઓલ્સો ફેમિલી મૂવી. એની અંદર ક્યાંય પણ કોઈ પણ અશ્લીલતા નથી, કે બધું જે બી શૂટ કર્યું છે બધું ડિગ્નિફાઈડ મેનરમાં શૂટ કર્યું છે. આ મૂવી દરેક પેરેન્ટ્સે, દરેક યુથે એટલા માટે જોવા જોવી જોઈએ કારણ કે એક મેસેજ છે આની અંદર, શું ન કરવું જોઈએ, કઈ રીતનું અગર કોઈ વિક્ટિમ છે તો વિક્ટિમની સાથે કઈ રીતનું વર્તન ના કરવું જોઈએ, કરવું જોઈએ એના કરતા ન કરવું હા એક્ઝેક્ટલી. સો એના માટે છે, પ્લસ આપણું ગુજરાતી મૂવી છે, ઇટ્સ અ ડિફરન્ટ કન્ટેન્ટ, ઇટ્સ અ કમ્પ્લીટલી ડિફરન્ટ જોનર. એક સત્ય ઘટનાથી ઇન્સ્પાયર થયેલી પહેલી એવી ગુજરાતી મૂવી આવી રહી છે. તો ડેફિનેટલી ઓડિયન્સ અને યુથને હું અપીલ કરીશ કે તમે જરૂરથી જોવા જજો, અને અમારા જેવા નવા આર્ટિસ્ટને અગર તક મળશે ત્યારે જ મળશે. એક્ઝેક્ટલી, એન્કરેજમેન્ટ તમારે હવે 2025 માં વધુ ગુજરાતી મૂવી કરવી પણ છે, એટલે ખાસ જોવા જાય. યસ. તો ઓડિયન્સ અગર મને વધાવશે તો ડેફિનેટલી મને વધારે ને વધારે ગુજરાતી મૂવીમાં જોવા મળશે એમને. થેન્ક યુ વેરી મચ, તમે આવ્યા અને તમારા એક્સપિરિયન્સ શેર કર્યા. વી હોપ એન્ડ વી પ્રે કે તમને આપણે ફરીથી તો મળીશું જ. ડેફિનેટલી. ત્યાં સુધીમાં તમે ગુજરાતી મૂવીઝ પણ 2-3 સાઇન કરી લીધી હોય અને એક અલ્લુ અર્જુન સાથે પણ સાઇન થઈ ગઈ. મેનિફેસ્ટિંગ. તો જેમ આગળ થયું એ પ્રથાને આપણે આગળ વધારીએ અને પ્લીઝ સેન્ડ કેપ્ટન ઓફ ધ શિપ. યસ, ડેફિનેટલી. આપણે એમની ડાયરેક્ટર સરને. થેન્ક યુ સો મચ. થેન્ક યુ ફોર હેવિંગ મી સર. શ્યોર, બાય. આપણા આ ખાસ પોડકાસ્ટના છેલ્લા હિસ્સામાં આપણે 31st મૂવીના કેપ્ટન ઓફ ધ શિપ એટલે કે ડાયરેક્ટર પ્રણવભાઈ પટેલને આમંત્રણ આપ્યું છે. પ્રણવભાઈ, સ્વાગત છે. થેન્ક યુ. બહુ ગંભીર વિષય તમે પસંદ કર્યો. મેં હમણાં હિતુભાઈ સાથે વાત કરી ત્યારે જગતને યાદ કરી હતી, જે અલગ અને ગંભીર વિષય ઉપર બનેલી ગુજરાતી મૂવી છે, જેવી કદાચ હિન્દીમાં બહુ ઓછી બને છે. અને આ વિષય ભલે ઘણા એવા આપણે હિન્દી મૂવીઝ જોઈ ચૂક્યા છીએ, પહેલું યાદ આવે તો દામિની યાદ આવે આપણને, પણ ગુજરાતી મૂવીમાં આ વિષય, કારણ કે એક માન્યતાને હું પોડકાસ્ટ કરું છું, આટલા લગભગ 33મો 34મો એપિસોડ છે, જેટલા પણ લોકો ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી જોડાયેલા આવે છે અને બહાર પણ હું મળું છું, લોકો કહે સિદ્ધાર્થભાઈ આપણે કોમેડી જ ચાલે, કારણ કે આપણા ગુજરાતીઓ એ પ્રકારના છે, ક્યાંય આપણે ત્યાં એવું કોઈ ગુંડાગર્દી નથી દેખીતી, તો આપણે તો એવું જ ચાલે, એવું નોર્મલ એમની ભાવના હોય છે. તો આ વિષય પહેલાં તો લેવાની હિંમત અથવા તો વિચાર કેવી રીતના? તમે કેમ કહ્યું ને, કોમેડી તો કોઈ પણ ભાષામાં ને કોઈને પણ સારી જ લાગે. તમે હિન્દીમાં પણ કોઈ, એમાં પણ કોમેડી તો બધાને, કારણ કે જીવનમાં સ્ટ્રેસ જ લોકોને એટલો છે, એટલે એ ગમે જ. અને એ છતાં પણ હેવિંગ સેડ ધેટ, એવું નથી કે ખાલી જ કોમેડી ચાલે છે, બીજી ભાષામાં બીજી ચાલે જ છે. લોકોને મનમાં એવી ધારણા છે કે ગુજરાતીમાં ફક્ત કોમેડી જ સારી બને છે, બીજું કોઈ ટ્રાય એટલો કર્યો નથી, કર્યો છે તો એટલું 1-2 પ્રયોગ માન લો અસફળ ગયા હોય, પછી કોઈ એવી રીતના ટ્રાય કર્યો નથી. એ તો એક વાત થઈ કે ગુજરાતીમાં પણ બીજી સારા જોનર્સ બનશે કે સારા કથાઓવાળી ફિલ્મો બનશે તો લોકો જોશે જ, એવો મને એક કહેવાય ને કે એક શ્યોરિટી છે એવી કે જશે લોકો જોવા માટે. આપણે ઓડિયન્સને એવી રીતના રાઇટ ઓફ ના કરી શકાય કે એ તો ખાલી કોમેડી જ જોવે છે. એ એક તો પહેલું, એક જે હું બિલીવ કરું છું એ વસ્તુને, બરાબર. બીજી વસ્તુ એ કે તમે જેમ કહો કે આ સબ્જેક્ટ આવી રીતના કેમ સિલેક્ટ કર્યો, તો મેં જેમ દરેકનો પોતપોતાનો ટેસ્ટ હોય ને, મને બનાવવામાં મને એવું એમ નથી કે ભાઈ કોમેડી મારાથી સારી બનશે નહીં બને કે બીજી ફિલ્મ સારી બનશે નહીં બને, એવું નથી. પણ મને એવું લાગે છે કે જે આવી સબ્જેક્ટિવ ફિલ્મ હોય એમાં ઘણું રિસર્ચ માંગી લે અને એમાં ઘણો સમય માંગી લે, એ મારા ઇન્ટરેસ્ટનો વિષય થઈ જાય. એટલે મને એ વસ્તુ કરવાની ઘણી મજા આવે, જે R&D આપણે કહીએ ને, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ. એટલે અને જ્યારે આવા ટોપિક હોય છે, આની પહેલા પણ મેં એક ફિલ્મ બનાવી છે, એનો છે સેક્સ એજ્યુકેશન, જે 2017-18 રિલીઝ થઈ હતી, ગુજરાતીમાં જ બનાવી હતી એ પણ. અને અત્યારે હું આ જે ફિલ્મ 31st અમે જે બનાવી છે એ પણ વુમન સેન્ટ્રિક કહી શકાય, વુમન સેફ્ટી, ક્રાઇમ અગેન્સ્ટ વુમન, આ બધી વસ્તુઓને ધ્યાનમાં લઈને. એટલે એક ઘટના તો એક જ છે, પણ જે 2-2.5 કલાક તમે જે જોશો એ એક માનસિકતા પણ છે લોકોની. આજના યુથે શું કરવું જોઈએ, શિખામણ એવી રીતના નથી, પણ ટેક અવે હશે, બરાબર, દરેક ફિલ્મમાં હોય. એટલે હિતુભાઈ સાથે એ જ વાત થઈ કે આપણે યુથને પ્રીચ નથી કરવાનું, એક મેસેજ, સટલ મેસેજ આપીને એને મનમાં મેસેજ એ જ છે. મેસેજ સારી ફિલ્મ તો જ કહેવાય, જો હું પણ એવું જ ઈચ્છીશ કે સારી ફિલ્મ મારી તો જ કહેવાશે, જો મેં ડાયરેક્ટ વેમાં નહીં કહીને પણ ઘણું બધું જો કહી દીધું હશે. યસ,
એટલે જોવા માટે તો એક સ્ટોરી જ છે, વાર્તા જ છે. આમાં મેં કઈ શિખામણ આપવાનો ટ્રાય કર્યો જ નથી, Yes. પણ એનો જે છેલ્લે નિચોડ જે છે એ લોકોને માઇન્ડમાં સ્ટ્રાઇક થવો જ જોઈએ. ઓકે, આ વસ્તુ છે, આ વસ્તુ કરવી જોઈએ, આ વસ્તુ તો ના જ કરવી જોઈએ, તો આવું બધું થઈ શકે. એવી રીતના ટ્રાય કર્યો છે અને બ્લેન્ડ કરવાનો. તો પ્રીચિંગ તો બિલકુલ જ અવોઇડ કરવું જોઈએ. તો આ સત્ય ઘટના પર આધારિત છે. જી તો શું તમે રિસર્ચ એમાં શું, જી એટલે આપણે એ જે કોઈ પણ વિક્ટિમ વિશે વાત હશે એ તો રિવીલ ન કરીએ, પણ તમે શું હું આની પ્રોસેસ વિશે તમને જી, જી. કહું. અમે જ્યારે હું મારા મિત્ર વર્તુળમાં બેઠો હોઉં ને ત્યારે અમે ઘણી અમારી ડિબેટના પાર્ટમાં ફેમિનિઝમ અને આ બધી વસ્તુઓ હોય જ છે. તો જ્યારે ડિબેટ આવી થતી હોય, વાતચીત થતી હોય, ત્યારે ઘણા પ્રો ફેમિનિસ્ટ હોય, ઘણા એન્ટી ફેમિનિસ્ટ હોય, કે એનો ઉપયોગ સારો, ઉપયોગ ખરાબ હોય, આ બધી વાતો થતી જ હોય. એ દરમિયાનમાં વાતમાં એક એવી વાત, નિર્ભયા કાંડની વાત નીકળી, અને એમાં એવી વાત નીકળી 2003 ડિસેમ્બરમાં ગુજરાતમાં પણ આવી ઘટના થઈ ચૂકી છે. અચ્છા, એ વખતે હું પણ ઓબ્વિયસલી બહુ નાનો હોઈશ, અમારા મોટા ભાગના લોકોને એ વસ્તુની ખબર જ નથી. એટલે એ જાણકારી મળ્યા પછી મને ક્યુરિયોસિટી થઈ કે શું થયું હશે. તો મેં થોડું ડિટેલ જાણવાનો ટ્રાય કર્યો, પણ એ વખતે મીડિયા પણ એટલું પાવરફુલ નહોતું, તો ઘણા ઓછા આર્ટિકલ્સ ને ઘણી ઓછી ઇન્ફોર્મેશન એ કેસ વિશે હતી, જે 31 ડિસેમ્બર 2003 ના દિવસે ઘટિત થઈ હતી. હા, શાહીબાગ વિસ્તારમાં એટલે ડિટેલ આપણે ન કે તમે જેમ કે આપણે એટલી બહુ ડિટેલ ચર્ચિત વિષય હતો. જો જેને ક્યુરિયોસિટી હશે એ લોકો આટલાથી પણ પોતે રિસર્ચ કરી લેશે. મને સ્ટ્રાઇક થઈ ગયું. હે ને, રિસર્ચ કરી જ લેશે. જી, જી. એટલે મને પોતાને ક્યુરિયોસિટી થઈ કે એવી શું ઘટના થઈ હશે. ડિટેલ જાણતા જેમ અંદર જેમ વધારે ને વધારે કેસ ઘૂંટાતો જાય, એટલે જે કહેવાય ને કે મનની અંદર એક કીડો તો રહી જ જાય Yes, કે શું yes, થયું yes, હશે, કે શું હશે, કોનો વાંક હશે એ. અને એ કરતા મને એની અંદર એક પ્લોટ દેખાયો કે જેની ઉપર એક ફિલ્મ બની શકે, કારણ કે ઘણું ગોળ ફરતું હતું એની અંદર સ્ટોરી જે હતી એ. અને એના પછી પણ પ્રોબ્લેમ એ હતો કે મીડિયા એ વખતે એટલું હતું નહીં, સોશિયલ મીડિયા તો બિલકુલ જ નહોતું. એટલે પ્રિન્ટ મીડિયામાં જે 8-10 આર્ટિકલ મળ્યા એ પણ છૂટાછવાયા હતા, કોઈ સ્ટોરી ભેગી નથી થતી. તો મેં પછી ડિસાઈડ કર્યું, કારણ કે એનો 2008માં ચુકાદો આવી ગયો હતો એ કેસનો. તો મેં અમારા એક વકીલ મિત્રની હેલ્પથી એ જે કોર્ટ કેસ જે થયો હતો એનો જે કોર્ટ પ્રોસિડિંગ અને એનું જજમેન્ટ, એના રેકોર્ડ્સ હોય, તો 550-600 પાનાની આખી બુકલેટ જે હતી એ મેં મંગાવી, મારી પાસે આવી. એના પછી 5 થી 6 મહિના સુધી એની પર સ્ટડી કર્યું, કારણ કે એ તો કાયદાકીય ભાષા હોય. આપણે 5 વાર વાંચીએ ને ત્યારે એક સેન્ટેન્સ સમજમાં આવે એની અંદર. એ બહુ ટિપિકલ ભાષામાં લખેલું હોય, એની અલગ અલગ ધારાઓ હોય, કઈ ધારાના અંતર્ગત, કારણ કે લોયર્સ તો ખબર હોય, આપણા માટે તો નવું હોય. એટલે એ બધું કરીને પછી એક કહેવાય ને કે લોકોને સમજમાં આવે એવી ભાષામાં પછી એને ઉતાર્યું અને એક સ્ટોરી બનાવી. અને પછી અમે આખી આ સ્ટોરી અલગ અલગ હિતુસર ને બધાને પીચ કરી અને બધાને ગમી, અને પછી અમે આખી ફિલ્મ બનાવી એના ઉપર. તો ડીસીપી કે એસીપીમાં હિતુસર જ ફિટ થશે એવું પહેલેથી નક્કી હતું? પહેલેથી તો નક્કી નહોતું, પણ જો સ્ટોરીની પ્રોસેસમાં જે પણ જે લોકો ઓલરેડી ઇન્વોલ્વ છે એમને ખબર જ હશે. પહેલા તો સ્ટોરીને જ ન્યાય આપવામાં આવે. જો પહેલેથી કેરેક્ટર વિચારીને જો બનાવીએ તો એ એવું બને, ન બને એવું નહીં, પણ એ ફિક્શન હોય એમાં વધારે સારી રીતના બની શકે. મારી પાસે તો સ્ટોરી ઓલરેડી હતી, સો મારે તો પહેલા પબ્લિકને સમજમાં આવે કે પબ્લિકને મજા આવે એ રીતના એને સ્વરૂપ આપવાનું હતું. પછી મારે શોધવાનું હતું કે કેરેક્ટરને ફિટ થઈ શકે એવા કોણ છે. સો ઘણા ખરા જે કેરેક્ટર્સ છે એ તો અમને સ્ટોરી જેમ ડેવલપ થતી જાય ને આપણા માઇન્ડમાં એમ સ્ટ્રાઇક થતા જ જાય કે આ બહુ સરસ કરી લેશે. 1-2 ઓપ્શન આપણે વિચાર્યા જ હોઈએ. અને હિતુ સર એટલા મતલબ ડાઉન ટુ અર્થ છે કે એમને રીચ કરવા બહુ ઈઝી છે. એમને જેને પીચ કર્યા અને એના પછી એમનો રિસ્પોન્સ એ બધું એટલું સ્મૂથલી કે એવું જ લાગે એમના માટે જ બન્યું છે આ કેરેક્ટર. હવે એક સવાલ, જ્યારથી મેં ટ્રેલર જોયું કે તમે કીધું કે જેમ જેમ અત્યારે તમે કહ્યું કે જેમ જેમ આવતું ગયું એમ, પરીક્ષિત ટમાલિયા એ જે પ્રકારના વ્યક્તિ છે, હું એમને વ્યક્તિગત પણ ઓળખું છું, અને જે રીતના રોલ્સ એમણે હજી સુધી કર્યા છે, એટલે ચોકલેટી હીરો કહીએ, એને નેગેટિવ રોલમાં જે ટ્રેલર દેખાડે છે એ પ્રમાણે, તો એ એક તમે ચેલેન્જ તરીકે પરીક્ષિતને કીધું કે નહીં આ કંઈક અલગ કરીએ,
નહીં, બે વસ્તુ મારા ખ્યાલથી છે એટલે એમાં. રિસ્ક પણ જો કોઈ પણ કલાકાર રિયલ લાઈફમાં ગમે પણ એવા હોય, પણ એક્ટર તરીકે એ જો સારા હોય તો કોઈ પણ રોલ એમને આપીએ. આ હું તમને કેરેક્ટરાઇઝેશન Of course, હિસાબથી કહું of છું કે પરીક્ષિત રિયલ લાઈફમાં ઘણો જ હા. કહેવાય ને સારો જી, વ્યક્તિત્વ જી, ધરાવે જી, છે, જી. પણ રોલ નેગેટિવ કેમ એટલે હા. અમે લોકો નોર્મલી રિયલ લાઈફના એટલે વિલન્સ એ જોઈને તો રિયલ ખરું. લાઈફના એટલે વિલન્સ ના એ તો આપતા ખરું, પણ હોઈએ. અત્યાર સુધી જે એમણે મૂવી કરી છે એ એ મારે બધામાં એમણે કીધું ચોકલેટ હીરો, પણ હવે સીધા એ તો સર એ જ છે કે દરેક ટોપિક વાઇઝ એ કન્સિડર થાય જ ને અમને કેવા રોલ કર્યા છે. એટલે હું નથી કરતો કન્સિડર. મારી ફર્સ્ટ પ્રાયોરિટી લુક હતી, કારણ કે એ એવા દેખાવા જોઈએ. અમારો એ જે તમે જે કેરેક્ટર કહો એ રીચ ગાયનું કેરેક્ટર હતું, પૈસાદાર અમીર બાપનો છોકરો હોય એવું કેરેક્ટર હતું, જે લુકમાં પરીક્ષિત સૂટ થતો, ફિટ બેસતો હતો. દેટ વોઝ ફર્સ્ટ ક્રાઇટેરિયા. અને પછી તો નરેશન ને બધા થાય, જેની અંદર એક્ટિંગ ને બધી વાત તો પછી થાય. તો ફર્સ્ટ ક્રાઇટેરિયા ઇવન હિતુ સરના કેસમાં પણ કે જે એક ફિટ માણસ હોવો જોઈએ, જે પોલીસનું કેરેક્ટર પ્લે કરતો હોય, તો એ દ્રષ્ટિએ મેં જોયું તો એ મને હિતુ સર લાગ્યા કે એની અંદર ફિટ જઈ શકે છે, તો અમે એમને રીચ આઉટ કર્યું. ધ સેમ વે કે પહેલા લુક મેં Right. જોઉં કે કોણ એની અંદર વધારે સારું લાગશે, અને પછી કે એક્ટ વાઇઝ કે એક્ટિંગ વાઇઝ કેવી રીતના અંદર ન્યાય મળશે, એ સેકન્ડ ક્રાઇટેરિયા હોય. કારણ કે પરીક્ષિત પોતે પણ જ્યારે અમારા પોડકાસ્ટમાં આવ્યા હતા ત્યારે એમણે કહ્યું કે હું એવું ઈચ્છું છું કે મારી હવેની ફિલ્મ એ મારી આગલી ફિલ્મ કરતાં મારો રોલ અલગ હોય. દરેક સારા આર્ટિસ્ટ આવું જ વિચારતા હોય કે સ્ટીરિયોટાઇપ ના થઈ જાય, અલગ અલગ અને ટાઈપના હા, રોલ્સ પ્લે કરવા. અત્યાર સુધી એમણે એ નિભાવ્યું છે, જેટલી Yes. મેં એમની મૂવીઝ જોઈ છે. તો ટ્રેલર, જે પહેલું ટ્રેલર કે ટીઝર હતું, એ આઈ થિંક આ વર્ષની શરૂઆતમાં જ આવી ગયું. જી જી જી. તો આટલું સમય લાગવાની પાછળ કારણ? સર આમાં એવું છે કે આ જે મેં શરૂઆતમાં તમને કહ્યું એમ કે એક રિયલ ઇન્સિડન્ટ થી ઇન્સ્પાયર્ડ છે આ. એટલે અમારે ઘણા બધા એવા પરિબળ પણ જોવા પડે કે આગળ જતા કોઈ પ્રોબ્લેમ પ્રોડ્યુસરને પણ ના થાય. બરાબર, એટલા માટે અમારા એડિટિંગના ઘણા બધા વર્ઝન થયા છે આમાં, કે જ્યાં જ્યાં અમને એવું લાગતું હતું કે જ્યાં ભવિષ્યમાં પણ કઈ વાંધો આવી શકે છે, કે સેન્સરમાં પણ વાંધો આવી શકે છે, કારણ કે સ્ટોરી એટલી બહુમુખી છે કે ઘણા લોકોને તો એ જ શરૂઆતમાં પ્રશ્ન હતો કે આ સેન્સર થશે કે કેમ. એક્ઝેક્ટલી. કારણ કે કહેવાય ને કે સેન્સર તમને બધાને ખબર છે એમ ઘણું સ્ટ્રિક્ટ હોય છે, ઘણા શબ્દો માટે સ્ટ્રિક્ટ હોય છે. અમે તો આખી આખી વાત જ રેપની આજુબાજુની કરી રહ્યા છીએ, એટલે અને ગુજરાતી ભાષામાં એ પણ બાજુ, કારણ કે સેન્સર વાળાને વધારે પડતો પ્રેમ હોય છે ગુજરાતી ભાષા પ્રત્યે એમને. કારણ કે મેં તો 2-3 ફિલ્મો જે કરી છે એમાં ઇવન મારે સેક્સ એજ્યુકેશન મૂવી હતી, એ મુંબઈમાં રિજેક્ટ થઈ હતી એ ફિલ્મ, અને એમાં પણ એક પણ કિસ સીન નહોતો, છતાં પણ એક સબ્જેક્ટિવ ફિલ્મ હતી, થરોલી સબ્જેક્ટિવ ફિલ્મ. એને પણ પછી મારે દિલ્હી જઈને એને સેન્સર કરાવીને લાવવું પડ્યું. એ વખતે એફકેટ હતું, અત્યારે તો એ પણ ડિઝોલ્વ થઈ ગયું છે. સો એ કહેવાય એટલે પ્રિકોશનરી અમે ઘણા બધા સ્ટેપ્સ લીધા અંદર બન્યા પછી, એડિટ પર ડબિંગ થયા પછી પણ, અને જ્યાં જ્યાં એવું લાગતું હતું કે આ ઓબ્જેક્શન થઈ શકે છે આની અંદર, યા ફ્યુચરમાં કઈ પ્રોબ્લેમ થઈ શકે છે, અને વચ્ચે મને તો 2-3 કોલ ને મેસેજ પણ આવી ચૂક્યા છે. કોઈ એક બેનનો, મને એક લેખિકા હશે, એમનો મને કોલ આવ્યો હતો કે મેં આના પર ડ્રામા કર્યું, તમે મારામાંથી કોપી કરી છે, મને ફિલ્મ બતાવો, નહીં તો હું આમ કરી દઈશ, તેમ કરી દઈશ ને. એટલે એવા ઘણા બધા વસ્તુ એવી બધી ઘણી બધી હોય છે કે જે પબ્લિક ડોમેનમાં તો ન જ હોય, પણ એના કારણે થોડું લેટ થતું ગયું, પણ એન્ડ ઓફ ધ ડે અમે સેન્સર પણ થઈ ગયું પ્રોપર રીતના, અને હવે રિલીઝ પણ હવે કરી રહ્યા છીએ. અને શું સર્ટિફિકેટ મળ્યું છે મૂવી? યુએ સર્ટિફિકેટ. અને કેટલી લાંબી છે? 2 કલાક 20 મિનિટ. બરાબર છે, એટલે જે આપણી ગુજરાતી મૂવીની નોર્મલી લેન્થ હોય છે એ પ્રમાણે. તો આ મૂવીને તમે કીધું એ પ્રમાણે સેન્સરમાં થી પણ સરસ પસાર થઈ ગઈ. બિલકુલ બિલકુલ, કોઈ વધારે મેજર કટ્સ છે રિલીઝ કરવામાં કોઈ તકલીફ? ના ના, બિલકુલ નહીં. એકવાર સેન્સર થઈ ગયા પછી તો કઈ હોતું જ નથી, કોઈ રિસ્ટ્રિક્શન હોતું નથી ગવર્મેન્ટનું. અને એ મને જણાવતા બહુ આનંદ થાય છે કે કોઈ જ સીન અમારા કપાયા નથી. વેરી ગુડ. એકાદ ડાયલોગની અંદર કહ્યું એમ કે સેન્સર વાળાને ગુજરાતી ભાષા પ્રત્યે વિશેષ પ્રેમ છે, એના કારણે એમને એવું લાગે છે કે ગુજરાતની ઓડિયન્સ કેટલાક શબ્દો ને સ્વીકાર નહીં શકે, કે એમને માટે કે ને એમના દિલ દુભાઈ જશે, એ દ્રષ્ટિએથી એ લોકો ઘણા એવા જ વર્ડ્સ જે આપણે રોજ બોલતા હોય એવા વર્ડ્સ પણ એ લોકો તો કડાવડાઈ નાખે છે. એ દ્રષ્ટિએ નાના 1-2 કટ્સ છે, બાકી એના સિવાય કોઈ મેજર કટ્સ નથી. બહુ સરસ. હવે જે મેઇન જે વિક્ટિમનો રોલ જે છે એ તેલુગુ એક્ટર છે, જી, તો એમને ગુજરાતી મૂવીમાં લાવવા પાછળનું કોઈ
ખાસ તમારો વિચાર? સૌથી પહેલા તો એ ગુજરાતી જ છે એ છોકરી. ગુજરાતી જ છે. એટલે મેં તમને સૌથી પહેલા કહ્યું કે અમે સ્ટોરી વખતે જ કોઈ જ પ્લાનિંગ નહોતો કોણ આર્ટિસ્ટ હશે કોણ નહીં હોય. એકવાર સ્ટોરી ડિસાઇડ થાય એટલે કેરેક્ટર્સ ડિસાઇડ થાય. એમાં અમારી જે ડાયરેક્શનની ટીમ કે પ્રોડક્શન તરફથી ઓપ્શન્સ હોય એમાં એક ઓપ્શન એમનું પણ હતું. એટલે એમને કાસ્ટ કરતી વખતે અમારું એવું કઈ વધારે વિશેષ ધ્યાન એમ કારણ કે અમને ખબર હતી અમારી સ્ટોરી બહુ જ મજબૂત છે. સો એમાં જે પણ ફિટ બેસતા હતા એમાં એ પણ ફિટ બેસતા, પ્રાચી ફિટ બેસતી હતી તો અમે એને એ રીતના કાસ્ટ કરી. સો એ અમારા માટે વેલ્યુ એડ ઓન છે. તેલુગુ ઇન્ડસ્ટ્રીમાં એમણે ફિલ્મો ઘણી કરી છે જી, એ અમારા માટે વેલ્યુ એડ ઓન છે એ વસ્તુ. બરાબર છે. તો મૂવીનું શૂટિંગ ફક્ત અમદાવાદમાં થયું છે? અમદાવાદ, ગાંધીનગર. અચ્છા. ને એવું કોઈ ખાસ સીન કે જે તમને એમ લાગ્યો કે ના આ મેં બહુ સરસ થયો મારા માટે? મને સરસ મારાથી થયો એના કરતા મને એવું લાગે છે કે જે સૌથી ચેલેન્જિંગ હતો ને બે સીન હતા. જે વિક્ટિમનું જ તમે જે કેરેક્ટર કહ્યું છે એને કે રેપની ઘટના એક તો જે અમારે શૂટ કરવી હતી એ, કારણ કે અમારા બધા માટે નવો પ્રયોગ હતો. રાઈટ. જે અમારું કાસ્ટ હોય, ક્રૂ હોય કે પ્રોડક્શન હાઉસ હોય, ઇવન એના માટે હોટલ મળવી જ્યાં ઘટના થઈ રહી છે રિયલ કેસની અંદર એક હોટલની રૂમમાં આ ઘટના થઈ હતી. કોઈ હોટલ વાળો પોતાનું નામ એની બગાડવાની નામે એ હોટલ પણ ન આપવો જોઈએ. મતલબ કહે ને કે એક ઇન્ટેલિજન્સ તો એવું જ કહે છે કે આવું તો કોઈ ના એલાવ ના કરે, પણ એ બધું મળી ગયું. અમારા આર્ટિસ્ટો કલાકારોએ પ્રોપર વેમાં એને એક્ઝિક્યુટ કર્યું. એ ઘટના જો એટલી સરસ રીતના થઈ છે કે જેટલા પણ લોકો અત્યાર સુધી ફિલ્મ જોઈ છે એ બધાને એ બહુ વ્યવસ્થિત લાગ્યું છે કે આટલું એક કહેવાય ને કે ઘણી વાર કેવું હોય ચેલેન્જ આવી ફિલ્મોમાં કેવું હોય કાં તો તમારે ખુલીને કામ કરો તો રિયલ લાગે, અધરવાઇઝ ઉપર છલ્લું લાગે. બંને વાતનું પોસિબિલિટી છે. કારણ કે એક્ઝેક્ટ એને જ એવું રેપ્લિકેટ કરવું ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ ટાસ્ક. અને મને એવું લાગે છે કે ઘણા મહદ અંશે અમે એની અંદર સફળ થયા છીએ કે જોઈને તમને એ બ્રુટાલિટી તમને મહેસૂસ થાય, એ જે વાસ્તવિકતા તમને પણ મહેસૂસ થાય ઓડિયન્સ તરીકે પણ. એટલા હદ સુધી અમે ગયા છીએ અને છતાં પણ યુએસ સર્ટિફિકેટ લઈને આવ્યા છીએ. એ મારા માટે બહુ સેટિસ્ફેક્ટરી વાત છે. અને એક બે સીન ની તમે કીધું, એક આ અને એની પહેલા પણ એક એકચ્યુઅલી કેવું એ તો હવે વધારે સ્પોઇલર થઈ જશે, પણ આવા જ એક બે જે આ જ ઘટનાની આજુબાજુ વણાયેલા એક બે સીન છે કે જે એવું લાગતું હતું કે આ તો બહુ ચેલેન્જ, જો સારી રીતના નહીં થાય ને તો બહુ હંબક લાગશે એવું લાગતું હતું. અને એક જે કહે ને કે એક તો ઓવર એક્ટિંગ પણ ના થવી જોઈએ બરાબર, અને એક અંડર એક્ટિંગ પણ ના થવી જોઈએ. આ બે વસ્તુનો બહુ ડર લાગે આવા સીન્સ જ્યારે હોય ત્યારે. કારણ કે નોર્મલ બીજા સીન તો કેવું કે એ તમારા ડાયલોગ પર પણ નીકળી જાય અને એક્ટિંગ થોડી બહુ એની અંદર પણ નીકળી જાય, પણ આ પર્ટિક્યુલર સીન જે છે એ એક ક્લબ ઓફ ડિફરન્ટ થિંગ્સ હોય. એક જણાથી ના થઈ શકે કે છોકરી સારું કામ કરી લે અને માન લો પરીક્ષિત નો કેરેક્ટર છે એને પ્રોપર ન કર્યું હોય તો પણ એક કોમ્બિનેશન હોય, એક જે આખું આર્ટ ડિપાર્ટમેન્ટ એને આખું ડેવલપ કર્યું છે એનું પણ એક કામ છે, કેમેરા ટીમનું પણ એક કામ છે. એ રીતે એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પ્રોપર વર્ક કરે ને ત્યારે જ એને એક સીન બને. અને એ અમને સંતોષજનક લાગ્યો છે કે આઉટપુટ બહુ સરસ આવ્યું છે એનું. અત્યારે આ મૂવી તો રિલીઝ થઈ જશે 20મી તારીખે, પછી પ્રણવભાઈ શું કરે છે? પ્રણવભાઈ આવું જ કઈ સબ્જેક્ટ બીજું લઈને આવશે. એટલે હજી અત્યારે અલગ અલગ જોનરમાં, પણ આવું જ નહીં. હા, જેમ આર્ટિસ્ટોનું એવી રીતના મારું પણ એવું જ છે, કંઈક નવું એક્સપ્લોર કરતા રહીએ. 2025માં આવશે જ કઈ ને કઈ, પણ એ સમય આવે પ્રોપર ચેનલ થી જ એને ઇન્ટ્રોડ્યુસ થાય તો વધારે સારું. તો આપણા અત્યારની ટીમના જેટલા પણ સભ્યો આવ્યા છે એમણે અપીલ કરી છે આ મૂવી કેમ જોવી જોઈએ, તો તમે ડાયરેક્ટર તરીકે હું દરેક જગ્યાએ આ વસ્તુ કહું જ છું કે ઓટીટી ની અંદર આપણે કોરોના પછી મોટા ભાગનો દર્શકગણ છે ઓટીટી પર શિફ્ટ થયો છે અને ઓટીટી પર અલગ અલગ ભાષાની અલગ અલગ જોનરની ઘણી સારી ફિલ્મો હોય છે. મલયાલમ ફિલ્મો, તેલુગુ, તમિલ, ઇંગ્લિશ ફિલ્મો, સ્પેનિશ ફિલ્મો, કોરિયન ફિલ્મો, ઘણી અલગ અલગ ટાઈપની ફિલ્મો આવે છે અને લોકો એ જોઈને મારા ફેમિલીમાં પણ જોઈને વિચારતા હોય કે આપણી ગુજરાતીમાં આવી ફિલ્મો ક્યારે બનશે. તો આવી જ ઓડિયન્સ છે એને જરૂરથી 31st જોવી જોઈએ. એમને નવી ફ્લેવર મળશે ગુજરાતી ભાષામાં. 20 ડિસેમ્બરે રિલીઝ થઈ રહી છે, જરૂરથી ફિલ્મ જોજો. તો 20 ડિસેમ્બરે 31 ડિસેમ્બરની ઘટનાને એક વર્ણન કરતી, જેમણે કીધું કે 2002-04ની આસપાસ આવી ઘટના થઈ હતી, તો એના પર આધારિત એક મૂવી આવશે. ટીમના મેમ્બરોએ કીધું એ પ્રમાણે મૂવીનો વિષય અલગ છે. આપણી ગુજરાતી મૂવી ઇન્ડસ્ટ્રીને જરૂરી છે એવા વિષય પર આ ફિલ્મ બની છે.
તો આપણે સૌ જોવા જઈશું. આપણે એનો રિવ્યૂ તો અહીંયા કરીશું જ એ જ દિવસે 20મી તારીખે. તો એ રિવ્યૂ પણ તમે જોજો. અને બસ આપણા પોડકાસ્ટ આવતા રહેશે. પ્રણવભાઈ ફરીથી આપણા મહેમાન થશે પોડકાસ્ટમાં, તો એમને પણ આપણે બોલાવીશું અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશેની વાતો આપણે તમારી પાસેથી જાણીશું તે વખતે. તો બધા જ જે સભ્યો, ચારેય સભ્યોએ પ્રોમિસ કર્યું છે કે એ લોકો ફરીથી પોડકાસ્ટ ડાયરીઝમાં 1 by 1 આવશે, પણ આ રીતનાની એક્સક્લુઝિવલી આવશે. તો એમને આપણે રાહ જોઈશું, એમને આપણે આમંત્રણ આપીશું. તો બસ 31ની સફળતા માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ફિલ્મ સફળ થાય અને એક મેસેજ યુવાનોમાં પહોંચે કે આ શું, આખી ઘટનાથી શું બધું થાય છે, લોકો કઈ લાગણીઓમાંથી પસાર થાય છે, એને પણ એમને થોડું નોલેજ આવે. બસ આપણે મળતા રહીશું પોડકાસ્ટ ડાયરીઝમાં વારંવાર. આવનારું પોડકાસ્ટ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, તો એ પણ જોજો. એ શું છે એ સોશિયલ મીડિયા પર ફોલો કરશો એટલે ખ્યાલ આવી જશે. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દો, અને જો વારંવાર આવો છો અને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી દો. આવા નવા પ્રકારના પોડકાસ્ટ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે, મનોરંજન ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી નવી નવી વાતો આપણે અહીંયા કરીએ છીએ. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.